હરે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ એવરીવન, વેલકમ. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કુલાઈ તરફથી વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક બધાનું સ્વાગત છે. શ્રીમદ ભગવદ ગીતા લેવલ 2 અધ્યાય 14મો અને વિભાગ પહેલાની ચર્ચાઓ કરવા માટે આજે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયા છીએ. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. તમે બધા તમારો ખૂબ જ કિંમતી ધન એવું સમય મને આપી રહ્યા છો, જેના કારણે મને તમારો સંગ પ્રાપ્ત થાય છે, સત્સંગ પ્રાપ્ત થાય છે. થેન્ક યુ સો મચ. શરૂઆત કરીશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વકની પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીશું અને મંગલાચરણથી શરૂઆત કરીશું. તમે બધા પણ આ મંગલાચરણમાં મારી સાથે જોડાવ. તમે તમારી જગ્યાએ બે હાથ જોડીને ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજી, ભગવાનના પરમ ભક્તો સદગુરુ સ્વામી આચાર્ય ગુરુ મહારાજ શીલ પ્રભુપાદજી અને ભગવાનના સૌથી પ્રિય એવા ભક્ત શ્રીમતી રાધિકા રાણીજી ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીશું. સાથે મળીને મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ. શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नम ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणी. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा અવાજ આવે છે ને મારો? એટલે હા જયેશ પ્રભુ, તમારા માઇકમાં હેન્ડસ્ફ્રીમાં કઈક પ્રોબ્લેમ હોવો જોઈએ. બધાને અવાજ આવે છે. તમે તમારું નેટવર્ક ચેક કરી લો પ્રભુ. જયેશજી ઉપાધ્યાયજી, તમારા માઇકમાં કઈક પ્રોબ્લેમ હોવો જોઈએ. બધાને અવાજ આવે છે. શરૂઆત કરીશું. શ્રીમદ ભગવદ ગીતા 14મો અધ્યાય ભૌતિક પ્રકૃતિના 3 ગુણો. ખૂબ જ મહત્વનો અધ્યાય અને ખૂબ જ સહેલો અધ્યાય છે. ખૂબ જ સરળ છે સમજવું. અને એકવાર જો જીવનમાં ઉતરી જાય, સમજાઈ જાય તો આધ્યાત્મિક જીવન તો સુધરી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ ભૌતિક જીવન પણ જો સુધારવું હોય ને તો પણ આ અધ્યાયનું એટલું બધું મહત્વ છે. આપણે 3જા અધ્યાયમાં કર્મયોગ ભણ્યા ને, 3જો અધ્યાય 5મો અધ્યાય કર્મયોગ. જયેશજીને અવાજ નથી આવતું. જિજ્ઞેશ દરબારજી, તમે એમને ચેટ બોક્સમાં ગાઈડ કરો ને, શું પ્રોબ્લેમ છે?
હું આગળ વધું છું. તો ત્રીજો અધ્યાય કર્મયોગ, પાંચમો અધ્યાય કર્મયોગ આપણે જોયું. પણ એ કર્મયોગને વધારે ખરેખર ડિટેલમાં સમજવું હોય ને તો એ કર્મયોગ સાથે જ્ઞાનની જરૂર પડે ને એ જ્ઞાન આપણને ક્યાં પ્રાપ્ત થશે? ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન તો પ્રાપ્ત થયું જ, પણ જ્યારે એમાં 14મો અધ્યાય એડ થશે ત્યારે આપણે ખરેખર કર્મયોગને સાર્થક કરી શકીએ છીએ. કારણ કે તો જ ખબર પડશે ને કે કર્મયોગ સત્વગુણમાં છે, રજોગુણમાં છે કે તમોગુણમાં છે, અને એના ઉપરથી જ આગળની ગતિ થવાની છે. તેવા ભૌતિક પ્રકૃતિના 3 ગુણો. સરસ મજાનું પિક્ચર છે, લેવલ 1માં આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, પપેટ શો. યાદ છે ને? આપણે કાઠિયાવાડી ભાષામાં બત્રી પુત્રીના ખેલ કહેવાય આને, બરાબર? આ રીતના આંગળીમાં દોરા બાંધેલા હોય, પણ એ હાથ ના દેખાય તમને, એ વ્યક્તિ પણ ના દેખાય, પણ નીચે જે ઓલા બધા હોય ને ડોલ ઢીંગલાઓ બધા, એ બધા નાચતા હોય એ દેખાય આપણને. એમાં એક ઓલો સાપ પણ આમ અચાનક બહાર આવતો, તમને ખબર છે? તમે ક્યારે જોયો હોય તો ખ્યાલ આવશે. અમારા શહેરમાં તો આવતા, અમે નાના હતા ત્યારે. એમાં એક એવો સાપ આમ અચાનક જ બહાર આવે, આપણે બધા બાળકો બધા ડરી જાય આગળ, બરાબર? તો એવું જ આપણી સાથે થઈ રહ્યું છે. પ્રકૃતિના 3 ગુણો માયાદેવીના હાથમાં આપણા દોરાઓ છે, અને એ આપણને જેમ નચાવે છે એમ આપણે નાચીએ છીએ, બરાબર? તો આની પહેલાના અધ્યાયમાં આપણે ઘણું બધું શીખ્યા છે. ભગવાન વિશે જાણ્યું, જીવ વિશે જાણ્યું, આત્મા વિશે આપણે જાણ્યું. ભક્તિ કરવી જોઈએ એ પણ આપણે શીખી ગયા ને 12મા અધ્યાયમાં. 9મા અધ્યાયમાં ભક્તિ કરવાની છે એ પણ ખબર છે. પણ હવે ગ્રાઉન્ડ લેવલ ઉપર આપણી પોઝિશન શું છે એ તો આપણને ખબર છે. અહીંથી ઘણું બધું કહેવામાં તો આવે છે કે માળા કરો, માળા કરો, મંગલા આરતી કરો, જપ કરો, ભગવાનમાં મન લગાવો, ભોગ લગાવો, પણ આપણાથી થાતું નથી. મંગલા આરતીમાં ઉઠાતું નથી. શું કામ થાય છે આવું ભાઈ? ગ્રાઉન્ડ લેવલ ઉપર ને રિયાલિટી કોણ સમજાવશે? એ આપણને આ અધ્યાયમાં ખબર પડશે. આગળ ઘણું બધું આપણે જાણી ગયા છીએ. હવે આ બધા અધ્યાય જે પાછળના અધ્યાયમાં ભગવાન એકદમ ડાઉન ટુ અર્થ જઈને આપણને સમજાવે છે શું કામ આવું થાય છે આપણી સાથે. કોઈ કામ આપણે કરી શકીએ છીએ અથવા કોઈ કામ આપણે નથી કરી શકતા, એની પાછળનું કારણ શું છે? બરાબર. ભૌતિક પ્રકૃતિના 3 ગુણ. ગુણના 2 અર્થ થાય. પહેલો અર્થ છે ક્વોલિટી, ગુણ એટલે ક્વોલિટી, અને બીજો ગુણનો અર્થ થાય છે રસ્સી, બાંધી દેવું, એને પણ ગુણ કહેવાય છે. આપણે બધા બંધાયેલા છીએ. આજકાલ અમુક યુનિવર્સિટીમાં નારા લાગતા હોય, હમે ચાહીએ આઝાદી, લેકર રહેંગે આઝાદી. ખરેખર આઝાદી મળશે ભૌતિક જગતની અંદર? ઇઝ ઇટ પોસિબલ? અથવા ઘણા બધા એમ કહેતા હોય કે હું તો મારા મારી મનની મરજીનો મોરલો ભાઈ, મને ઈચ્છા પડે એમ જ હું કરું. એવું શક્ય નથી ભૌતિક જગતની અંદર. આપણે બંધાયેલા છીએ પ્રકૃતિના 3 ગુણો દ્વારા. પ્રભુપાદજીના ઘણા બધા લેક્ચર આ અધ્યાય ઉપર છે, કારણ કે ખૂબ જ સરળ અધ્યાય છે, અને આના દ્વારા તમે આપણી જાતને આત્મનિરીક્ષણ કરી શકીએ છીએ. હું ક્યાં છું અને હું કેટલામાં છું. બહારથી તો સરસ મજાનું તિલક, ધોતી, કુર્તો પહેરીને હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ ફરી આપણા માટે આપણે કેટલા છીએ, કેટલા પાણીમાં છીએ, કોણ કહેશે? એ આપણને 14મો અધ્યાય કહેશે. ગ્રાઉન્ડ લેવલ ઉપરની રિયાલિટી આપણને સમજાવશે. બરાબર. તો 13મા અધ્યાયમાં આપણે ઘણું બધું જાણ્યા, સમજ્યા. ખૂબ અઘરું અધ્યાય હતો 13મો, બરાબર ને? તો એ 13મો અધ્યાય પૂર્ણ થઈ અને આજે આપણે 14મા અધ્યાયમાં આવ્યા. 14મા અધ્યાયના અલગ અલગ 5 વિભાગ છે. રાજેન્દ્રજી એમ કે છે કે અવાજ મારો બ્રેક થાય છે. બ્રેક થાય છે જિગ્નેશ દરબારજી કે બરાબર આવે છે? ના પ્રભુજી, બરાબર બ્રેક થયો તો પ્રભુ, હવે બરાબર છે. બરાબર છે. થોડું એકાદ સેકન્ડ માટે એવું થાય છે. ઓકે, નેટવર્ક તો સ્ટ્રોંગ છે, નહીતર બંને ડિવાઇસમાં નેટવર્ક સારું છે. ઓકે, હવે 5 બરાબર. અલગ અલગ વિભાગમાં અધ્યાયને વહેંચવામાં આવેલો છે. પહેલા વિભાગમાં જીવાત્માનું બંધન અને મુક્તિ તરફ આપણે આગળ વધીએ. તો હવે આ અધ્યાયને ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તો કહેવાય, પણ સમજાવવાની રીતે આ અધ્યાયના બંધારણ તરીકે પણ ઉલ્લેખવામાં આવે છે. બંધારણ, કોઈ પણ દેશ હોય એનું બંધારણ હોય કે નહીં? તમે એમ કહો કે હું ભારત દેશની અંદર આઝાદ છું, પણ નહીં, તમારે બંધારણમાં રહીને જ કામ કરવું પડશે. તમે કોઈ પણ કાર્ય કરશો, ભારત દેશના ન્યાયપાલિકાને આધીન થઈને તમારે કામ કરવું પડશે ને. બંધારણ, બરાબર. તમે અહીંથી અમેરિકા જાઓ, ભારત દેશ છોડો અને યુએસમાં એન્ટર થાવ, તરત જ તમારા વ્યવહારમાં પરિવર્તન આવી જાય છે. આવી જાય છે કે નહીં? અહીં ભારત દેશમાં હોય તો આપણે પાનની પિચકારીઓ ગમે ત્યાં મારી દઈએ, કચરો ગમે ત્યાં ફેંકી દઈએ છીએ. અને કેનેડા, અમેરિકા, ફ્રાન્સ જઈએ તો
જે લોકો અહીંયા ફોરેન કન્ટ્રીમાં છે એ લોકોને ખ્યાલ હશે. તરત જ વર્તનમાં તફાવત આવી જાય છે. શું કામ ભાઈ આવું થાય છે? તો કે અહીંયા હતા ત્યારે અહીંના બંધારણથી બંધાયેલા હતા, અને ત્યાં ગયા તો ત્યાંના બંધારણથી આપણે બંધાયેલા છીએ. બરાબર. કારણ કે ભૌતિક જગતનું બંધારણ, અનંત બ્રહ્માંડોનું ભગવાને સર્જન કર્યું, એનું બંધારણ એટલે પ્રકૃતિના 3 ગુણો. અને કોઈ પણ બંધારણ વગર કોઈ પણ દેશ ચાલી ના શકે, એવી રીતના બંધારણ પ્રકૃતિના 3 ગુણો વગર અનંત બ્રહ્માંડોનું સંચાલન થઈ શકે નહીં. બંધારણ છે આપણને એક લિમિટમાં ભોગ કરવાની અનુમતિ આપે છે. કારણ કે આપણે બધા ભોગ કરવા માટે અહીંયા આવ્યા છીએ ને. આપણું આ જગતમાં આવવાનું કારણ એક જ હતું, શું? મજા કરવી છે, ભોગ કરવો છે. બાકી તો આપણે ભગવાન સાથે હતા ઓરિજિનલ આપણા ધામની અંદર, પણ આપણે ભગવાનથી વિમુખ થઈને આપણે અહીંયા આવ્યા. શું કામ? ભોગ કરવો છે. ભોગ કરવાની એક મર્યાદા હોય, બાકી જો ભોગ કરવાની કોઈ લિમિટ નથી. છે કોઈ લિમિટ ભોગ કરવાની? શું લાગે છે? શું લાગે છે કે અહીંયા જે કઈ માણસો છે એ પોલીસ તંત્રથી ડરી રહ્યા છે અને ખરાબ કામ નથી કરતા? એવા ખાલી 10-15% માણસો છે. બરાબર. જનરલી મોટા ભાગના માણસો છે કર્મના સિદ્ધાંતોથી ડરે છે. જે લોકો થોડુંક શાસ્ત્ર વાંચ્યું છે એને કર્મના સિદ્ધાંતોનો ડર છે, એટલે ખરાબ કામ નથી કરતા. બરાબર. તો એવા બંધારણ, ભૌતિક પ્રકૃતિના 3 ગુણો, લો ઓફ નેચર પણ કહેવાય છે. એવા અધ્યાય 14 ની અંદર પહેલા શ્લોકની અંદર આપણે એન્ટ્રી કરીએ, ત્યાં ભગવાન દ્વારા આ શ્લોક બોલવામાં આવે છે. કારણ કે 13મા અધ્યાયમાં અહીંયા અર્જુનનો પ્રશ્ન નથી, છતાં ભગવાન જવાબ આપે છે. આનું કારણ એ છે કે 13મા અધ્યાયમાં ભગવાને 2-3 જગ્યાએ છેલ્લા શ્લોકોમાં અર્જુનને કહ્યું કે પ્રકૃતિના 3 ગુણો, જળ શરીર, એની વચ્ચેનો સંબંધ જો કોઈ સમજી જાય તો એ પરમ ગતિને પામે છે. 13મા અધ્યાયના અંતે તમને શ્લોકો યાદ હોય તો, કે પરમ ગતિને પામે કોણ? કે જે પ્રકૃતિના 3 ગુણો વચ્ચેની આંતરક્રિયાઓને જે સમજી જાય તે. તો અર્જુનના મનમાં સ્વાભાવિક પ્રશ્ન આવે ને, ભગવાન પ્રકૃતિના 3 ગુણોની આંતરક્રિયા સમજવા માટે પ્રકૃતિના 3 ગુણોને વિસ્તારથી તમે સમજાવો ને. ત્યારે ભગવાન અહીંથી શરૂઆત કરે છે અને ભગવાન કહે છે, પરમ ભૂય પ્રવક્ષ્યામિ ભૂય. હું ફરીથી કહું છું અર્જુન, ફરીથી, જ્ઞાનાનામ જ્ઞાનમ ઉત્તમમ, એવું જ્ઞાન કહું કે જે ઉત્તમ જ્ઞાન છે. યજ્ઞાત્વા મુનયઃ સર્વે, કે એ જ્ઞાન જાણીને મુનય, જે મુનિઓ છે, બધા મુનિઓ, ઋષિ મુનિઓ, પરામ સિદ્ધિ મિતો ગતા, પરામ દિવ્ય ગતિને પ્રાપ્ત થયા છે. તો આ અધ્યાય નું મહાત્મય ભગવાન સ્વયં પોતે પહેલા શ્લોકમાં આપી રહ્યા છે. કેટલો મહત્વનો અધ્યાય છે, વિચાર કરો. સ્વયં શ્રી કૃષ્ણ છે આ અધ્યાયનું મહત્વ આપે છે કે જો કોઈ સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ એવું આ જ્ઞાન 14મો અધ્યાય જો કોઈ જાણી જશે ને, તો એ જ્ઞાન કેવું છે? તો કે મુનિઓને પણ પરમ સિદ્ધિ આપે છે. જે મુનિઓ ઓલરેડી શુદ્ધ છે, બરાબર, એને પરમ ગતિ પ્રાપ્ત કરાવી દે છે. બરાબર. તો પરમ સિદ્ધિ પામ્યા છે. એ વિશે હું ભૂય ફરીથી કહું છું, પ્રવક્ષ્યામી કહું છું ફરીથી. શું કામ? વાય? આની પહેલા આગળ ઘણી વખત ચર્ચા થઈ ગઈ છે 3 ગુણો વિશે. આમ તો બીજા અધ્યાયથી ચર્ચાઓ ચાલે છે. ભગવાન પ્રકૃતિના 3 ગુણ વિશે ભગવાને સરસ મજાનું સ્ટેટમેન્ટ અર્જુનજીને આપ્યું છે. ત્રૈગુણિયા વિષયા વેદા ને ત્રૈગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, 3 ગુણોથી ઉપર ઉઠવાનું છે. વેદોમાં 3 ગુણોનું વર્ણન છે, પણ તારે 3 ગુણોથી ઉપર ઉઠવાનું છે. બીજા અધ્યાયથી શરૂઆત થઈ ગઈ 3 ગુણોની. આગળ પણ ઘણા બધા શ્લોકોમાં આવ્યું. 13મા અધ્યાયમાં પણ આવ્યું 3 ગુણો, 3 ગુણો, 3 ગુણો. પણ એ બધું કેવું હતું? શોર્ટમાં હતું. બરાબર. હવે અર્જુન તો એ શોર્ટમાં સમજી જાય ને. ખાલી 3 ગુણો કે ને તો પણ અર્જુનને, કારણ કે અર્જુનનું જ્ઞાન છે ગુરુકુળમાં થયું ને, અર્જુન બધું જાણતા હતા. પણ આપણા બધાનું શું? અર્જુનને ખબર હતી, ભગવાન હું તો સમજી ગયો, પણ અહીંયા 100 પાર્ટિસિપન્ટ બેઠા છે, એને તમારે ડિટેલમાં કેવું પડશે ને પ્રકૃતિના 3 ગુણો વિશે. એટલે અર્જુનના મનમાં પ્રશ્ન થાય અને ભગવાન અર્જુનના મનમાં રહેલો પ્રશ્ન જાણી, કારણ કે ભગવાન ચૈત્ય ગુરુ છે ને. આપણે ગઈકાલે મતલબ લાસ્ટ ચેપ્ટરમાં વાત કરી હતી. ભગવાન હૃદયમાં બેઠા બેઠા 3 કામ કરે છે. કયા? બોલો, કયા 3 કામ કરે છે હૃદયમાં બેઠા બેઠા? ઉપદ્રષ્ટા અનુમંતા. ઉપદ્રષ્ટા અનુમંતા એ જનરલ. પછી ત્રીજું કયું? એક્સ્ટ્રા કામ અને મહેશ્વર. બોલો ભોક્તા અને મહેશ્વર. નહીં. 3 કામ કયા કરે છે હૃદયમાં બેઠા? ચૈત્ય ગુરુ. ભૂલી ગયા ને 13મો અધ્યાય વચ્ચે 1 વીક ખાલી ગયું છે, ત્યાં આપણને ભગવાનના હૃદયમાં બેસીને કરવામાં આવતા કામ ભૂલાઈ ગયા છે.
વારંવાર લેવલ 1 વારંવાર લેવલ 2 કરીશું ને તો આપણને ખબર પડશે કે ભગવાનનું કામ શું છે. ભગવાન હૃદયમાં બેઠા બેઠા મુખ્ય બે કામ ઉપદ્રષ્ટા અનુમંતા જે બધા માટે કરે છે, બધા માટે, ઇવન નાસ્તિકો માટે પણ આજે આપણે જોઈશું. પણ એક ત્રીજું કામ જે છે ચૈત્ય ગુરુ તરીકે ભગવાન કામ કરે છે, ભાગવતમમાં એનો ઉલ્લેખ છે, એ માત્ર ને માત્ર એના પરમ ભક્તો માટે કરે છે. ચૈત્ય ગુરુ ભગવાન એના ભક્તોની ઇન્દ્રિયોને પ્રત્યક્ષપણે પોતે દોરવણી કરે છે. અર્જુનના મનમાં પ્રશ્ન થાય કે ભગવાન ડિટેલમાં સત્વગુણ રજોગુણ તમોગુણ મારે જાણવા છે, ત્યારે ભગવાન ડાયરેક્ટ 14મો અધ્યાય શરૂઆત કરે. અર્જુનને પૂછતા પણ નથી અર્જુન જાણવું છે કે નહીં, બરાબર, કારણ કે ચૈત્ય ગુરુ છે. ત્યારે ભગવાન કહે છે કે અર્જુન શરૂઆત કરીએ 14મો અધ્યાય, તારે સાંભળવું છે ને ડિટેલમાં. સર્વશ્રેષ્ઠ અધ્યાય, સર્વશ્રેષ્ઠ જ્ઞાન. શું કામ? ગ્રાઉન્ડ લેવલ ઉપર શું થાય છે, કયા ગુણમાં હું ફસાયેલો છું, કયા ગુણના કારણે મારું આવું વર્તન છે, કયા ગુણમાં મારું કાર્ય થશે તો મારી ગતિ શું થશે, મારા બાળકોને કઈ પ્રકારનું જ્ઞાન આપીશ તો મારા બાળકોનો ઉદ્ધાર થશે, એની ગતિ કેવી થશે, મારા બાળકોનું કયું એવું કાર્ય થઈ રહ્યું છે જેના કારણે મારું બાળક આગળ જતા નર્કની યાતનાઓ ભોગવશે. છે ને સર્વશ્રેષ્ઠ જ્ઞાન. કઈ રીતના દાન કરશું, કઈ રીતના યજ્ઞ કરશું, કઈ રીતના ભૌતિક કાર્યો કરીશું, આપણે કઈ રીતના તપ કરીશું, બરાબર, બુદ્ધિના પ્રકાર કેટલા, કર્તાના પ્રકાર કેટલા, બધું આગળ આવશે 17મા અધ્યાયમાં, 18મા અધ્યાયમાં, 2 અધ્યાયમાં. અને આ અધ્યાયના સંદર્ભની ત્યાં જરૂર પડશે આપણને. 17મા અધ્યાયમાં, 18મા અધ્યાયમાં બરાબર જો એ અધ્યાય સમજવા હશે તો આજનો 14મો અધ્યાયનો સંદર્ભની જરૂર પડશે. 14મો અધ્યાય જે લોકો બરાબર સમજ્યા હશે માત્ર ને માત્ર એ લોકોને 17મો અધ્યાય અને 18મો અડધો અધ્યાય સમજમાં આવશે. ખૂબ જ મહત્વનો અધ્યાય છે. ભૌતિક જગતમાં કઈ રીતના માનસિક ટેન્શન ડિપ્રેશન દૂર રાખવા, કઈ રીતના ખુશીથી આ જીવન જીવવું, કઈ રીતના કોઈ પણ કામ છે ટેન્શન વગર ને ફોકસ થી કરવું, એના માટે પણ આ અધ્યાય ખૂબ જરૂરી છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે આપણને ખબર નથી ને કયા કારણોસર આપણું આ કામ થઈ રહ્યું છે. આત્મનિરીક્ષણ માટે આ અધ્યાય ખૂબ જ જરૂરી છે, પણ આપણી પાસે સમય નથી. આપણને એમ થાય કે હું ઓલું વાંચી લઉં, તે વાંચી લઉં, આ વાંચી લઉં. હું હંમેશા કહેતો હોય કે બીજા બધા પુસ્તકોને સાઈડમાં મૂકી દો, સૌ પ્રથમ ભગવદ્ ગીતા વાંચો. 1 વાર, 2 વાર, 3 વાર, 4 વાર, 5 વાર, 6 વાર, 7 વાર, 10 વાર વાંચો. ભગવદ્ ગીતાના 700 શ્લોકો તમે બીજાને સમજાવી શકવા જોઈએ. એટલી વખત ભગવદ્ ગીતા વાંચો, એટલી વખત ભગવદ્ ગીતા વાંચો તમે, તો અને તો જ જીવનના બધા પ્રશ્નના જવાબ તમને ભગવદ્ ગીતામાંથી મળશે. પછી જ્યારે તમે રામાયણ વાંચશો, શ્રીમદ ભાગવતમ વાંચશો, શિવ પુરાણ વાંચશો, પદ્મ પુરાણ વાંચશો, બ્રહ્મવેદ પુરાણ વાંચશો, અરે બીજા કોઈ પણ ધર્મના ગ્રંથો પણ વાંચી આવશો ને, કુરાન બાઇબલ, તો પણ તમે વિચલિત નહીં થાવ. કારણ કે ભગવદ્ ગીતામાં એ લેવલનું જ્ઞાન આપેલું છે. સ્વયં આદિ શંકરાચાર્યજી, આપણે ગઈકાલે લેવલ 1 ચાલુ થયું ને, આદિ શંકરાચાર્યજી સ્વયં એમ કે છે કે ભગવદ્ ગીતા એકમાત્ર પુસ્તક પૂરતું છે. કારણ કે ખબર છે કે એની અંદર બધું છે. બીજું એ ખબર છે કે આપણી બીજી વધારે વાંચવાની લાયકાત પણ નથી, અને આપણે વાંચતાય નથી. વાંચીએ છીએ, હું જોતો હોઉં છું સાધના ચાર્ટ, મોટા ભાગના નોટ રીડિંગ, નો રીડિંગ, બરાબર, 0 અથવા ડેશ ડેશ ડેશ, મોટા ભાગનું. જેનું રીડિંગ છે મોટા ભાગનું 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ, 30 મિનિટ, અપ ટુ 100 મિનિટ રીડિંગ હોય એવા પાર્ટિસિપન્ટ ગણ્યા ગાંઠ્યા છે, આંગળીના વેઢે ગણાય એટલા. બરાબર, 100 મિનિટ એટલે 1.5 કલાક થઈ ખાલી. બરાબર, મિનિમમ 3 થી 4 કલાકનું રીડિંગ હોવું જોઈએ એવરી ડે, મિનિમમ 3 to 4 hours. આટલો સમય કાઢવો પડશે આપણે. ભગવદ્ ગીતામાં 18,000 શ્લોકો છે. રોજ 3 કલાક નહીં વાંચો તો ક્યારે પૂરી કરશો તમે? શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતાની ભાગવતમ ક્યારે પૂરું કરશો તમે લોકો? સમય કાઢો, વાંચો. શ્રવણ છે એ પેલું પગથિયું છે. હવે સત્વગુણ રજોગુણ તમોગુણ ની વાત થાય તો ભગવાન તો સ્વયં દ્વાપર યુગના અંતે આવીને કહી ગયા છેલ્લે, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ, મારા શરણે આવો, અહમ ત્વામ સ્વરૂપ આપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. પણ આપણે શરણે ગયા નહીં. ગયા? ભગવાને ભગવદ્ ગીતામાં કહ્યું એવી રીતના જીવન જીવવાની કોશિશ કરી આપણે? ક્યારે નથી કરી. સર્વ ધર્માન પરિત્યાજ્ય કહ્યું, આપણે ઊંધું કરીને બેઠા, અલગ અલગ ધર્મ સંપ્રદાય પથ બનાવીને બેસી ગયા. ઓલા કે મારા ભગવાન ઊંચા ને ઓલો કે મારા ભગવાન ઊંચા. વાંચવું જ નથી ને. જો કોઈ ભગવદ્ ગીતા બરાબર વાંચે તો ખબર પડે કે ભગવદ્ ગીતાના 7મા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાન એકદમ નીટ એન્ડ ક્લીન ક્લિયર શ્લોક આપેલો છે, મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 વાતે, અધ્યાયનું શીર્ષક શું છે ખબર છે?
સર્વ અવતારોના અવતારી, સર્વશ્રેષ્ઠ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ સર્વ અવતારોના અવતારી કોણ છે? કૃષ્ણ. આજકાલ તો આ મુદ્દો બહુ ચગેલો છે મીડિયામાં. સર્વોપરી, સર્વ અવતારોના અવતારી. ભાગવતમ વાંચો ને, ખાલી ભાગવતમ સ્કંદ પહેલામાં તમારા ડાઉટ ક્લિયર થઈ જાય ને. બરાબર. શું કામ ભાગવતમ નથી વાંચતા? વેદ વ્યાસજીને ખબર નહોતી? વેદ વ્યાસજી દ્વારા વેદો, ઉપનિષદો, પુરાણો આપ્યા છે. વેદ વ્યાસજી એકદમ ક્લિયર કટ આપ્યું છે કે ભગવાન કોણ છે. બ્રહ્માજી કે છે ભગવાન કૃષ્ણ છે. શિવજી સ્વયં પદ્મ પુરાણ, બ્રહ્મવેદ પુરાણ ની અંદર, રામાયણ ની અંદર તુલસીદાસજી શિવજી નો સંવાદ લખે છે, ત્યાં પણ શિવજી કે છે ભગવાન કૃષ્ણ છે, મારા ઈષ્ટ તો રાધા કૃષ્ણ છે. છતાં પણ આપણને એમ થાય કે ના ના, પૂર્ણ પુરુષોત્તમ તો બીજા છે, ભગવાન કોઈક બીજા છે. આનાથી મોટું અજ્ઞાન કયું કહેવાય? બરાબર. તો દ્વાપર યુગમાં કહીને ગયા હું ભગવાન છું, પણ આપણે કઈ ભગવાનના શરણે ગયા નહીં. સ્વયં ભગવાન કળિયુગની અંદર પ્રગટ થયા ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે. આ 9 ઋષિઓની વાત છે, આપણે લેવલ 1 માં પણ ચર્ચા કરતા હોય છે. કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પિપલાયન, અવિરહોત્ર, દ્રાવિડ, ચામસાકર, ભજન. આ 9 ઋષિઓએ શ્રીમદ ભાગવતમની અંદર 11મા સ્કંદની અંદર ભવિષ્યવાણી કરેલી હતી. કોની? મહાપ્રભુની. કૃષ્ણ વર્ણમ ત્વિષા અકૃષ્ણમ સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ. ઘણા બધા આ શ્લોક છે, એના ભગવાનને સાબિત કરવા આ શ્લોક એ લોકોએ મૂકેલો છે કે નહીં નહીં, આ ચૈતન્ય મહાપ્રભુ માટે નથી, અમારા ભગવાન માટે છે, અમારા સર્વોપરી માટે છે. મેં વાંચ્યા ઘણા બધા સાહિત્ય, હમણાં મને સમય મળ્યો હતો. આ શ્લોકો એ લોકોએ ત્યાં કોટ કરેલો છે. બરાબર. હવે આ શ્લોકની અંદર એકદમ ક્લીન છે. કૃષ્ણ વર્ણમ, વર્ણ એટલે શબ્દ, જેના જીવા ઉપર સતત કૃષ્ણ છે. શું તમારા ભગવાનના જીવા ઉપર સતત કૃષ્ણ હતું? ચૈતન્ય મહાપ્રભુના જીવા ઉપર દરેક ક્ષણે રોમ રોમમાં કૃષ્ણ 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 કૃષ્ણ. મહાપ્રભુ કૃષ્ણની પોતે જ કૃષ્ણ છે, છતાં એ કૃષ્ણની ભક્તિમાં એટલા ડૂબેલા હતા કે જયારે સમુદ્ર પણ જોવે ને તો યમુનાજી કહીને ડૂબકી મારીને અંદર પડી જતા, બેભાન થઈ જતા, કાઢવા જવા પડતા મહાપ્રભુને. એટલા ભાવમાં આવી જતા હતા. સતત જીવા ઉપર કૃષ્ણ છે એની વાત થાય છે. તમે જેને ભગવાન કહો છો ને, જીવા ઉપર કૃષ્ણ હતું? જો હોય તો તમને કૃષ્ણ જ આપ્યા હોય ને. બરાબર. તો તમે પણ કૃષ્ણ બોલતા હોય ને, અમે જેમ કૃષ્ણ બોલીએ છીએ. આપણે કોઈ કોન્ટ્રોવર્સીમાં પડવું નથી, પણ આ શ્લોક એ લોકોએ કોટ કરેલો છે, એટલે શ્લોક આપણે સમજવાની જરૂર છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 11:5-32. કૃષ્ણ વર્ણ, જીવા ઉપર કૃષ્ણ જેના છે મહાપ્રભુ. ત્વિષા અકૃષ્ણ, જેનો આ વખતે શરીરનો કલર છે કૃષ્ણ, કૃષ્ણ નથી, શ્યામ નથી. જે આ વખતે શ્યામ નથી, આ વખતે જે ગૌર છે. સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ, પાર્ષદ સાથે આવ્યા. તમે જેને સર્વોપરી ભગવાન કહો છો, પાર્ષદ સાથે આવ્યા છે. એ તો એકલા નીકળ્યા હતા જંગલમાં, ફરતા આવ્યા. પછી અહીંયા તો સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ, તો પાર્ષદ સાથે કોણ આવ્યા? મહાપ્રભુ આવ્યા નિત્યાનંદ પ્રભુ સાથે, મહાપ્રભુ આવ્યા ગદાધર પંડિત સાથે, શ્રીનિવાસ આચાર્ય સાથે, સ્વરૂપ દામોદરજી સાથે. કેટલા બધા પાર્ષદોને લઈને આવ્યા. સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞ સંકીર્તન પ્રાયેર, એને આપ્યો કે સંકીર્તન છે સૌથી શ્રેષ્ઠ યજ્ઞ છે, આપ્યો. તમે જેને સર્વોપરી ભગવાન કહો છો એને શીખડાવ્યું તમને કે સર્વોપરી યજ્ઞ તો સંકીર્તન છે. તો તમે નીકળતા હોવો જોઈએ મૃદંગ કરતા લઈને શેરીમાં, કીર્તન કરતા કરતા. જેમ ગોડીય વૈષ્ણવ ભક્તો આખા વિશ્વમાં નીકળે છે, શેરીઓ ગલીઓમાં નીકળે છે ને, જોવો છો ને. વિશ્વની દરેક શેરીઓમાં એક પણ શેરી એવી બાકી નહીં જ્યાં હરે કૃષ્ણના ભક્તો, શ્રીલ પ્રભુપાદજીના અનુયાયીઓ મૃદંગ કરતા લઈને કૃષ્ણના રામનો ઘોષ કરતા ના નહીં કરતા. કારણ કે ભગવાને આપ્યું છે યજ્ઞ સંકીર્તન પ્રાયરે યજંતી હિ સુમેધસ. કોણ સમજશે આ સુમેધસ? ઇન્ટેલેક્ચ્યુઅલ પર્સન હશે, માત્ર ને માત્ર એને ખબર પડશે. કલિયુગમાં બુદ્ધિશાળી મનુષ્યોને ખબર પડશે. કોણ? કે ચૈતન્ય મહાપ્રભુ એ જ કૃષ્ણ છે. હવે ખાલી આ એક શ્લોક નથી, તમે બધા લેવલ 1 કરીને આવ્યા છો ને. ગરુડ પુરાણ, નરસિંહ પુરાણ, અથર્વ વેદનો રેફરન્સ આપીને પણ આપણે ત્યાં સમજાવીએ છીએ કે મહાપ્રભુ એ સ્વયં શ્રી કૃષ્ણ છે. છતાં પણ મહાપ્રભુએ ક્યારેય એવું કીધું નથી કે મને ભગવાન માનો, મારી પૂજા કરો. આને ભગવાન કહેવાય. મહાપ્રભુ આવ્યા એને પણ શું કહ્યું? કૃષ્ણ અને રામની પૂજા કરો. જ્યારે મહાપ્રભુએ પ્રકાશાનંદ સરસ્વતી, સાર્વભૌમ ભટ્ટાચાર્ય, રામાનંદ રાય, નિત્યાનંદ પ્રભુ, ગોપાલ ભટ્ટ ગોસ્વામી, આ બધાને યુગલ સ્વરૂપમાં દર્શન આપેલા હતા. રાધા કૃષ્ણ કોઈકને રામચંદ્રજીના સ્વરૂપમાં, કોઈકને ષડભુજ સ્વરૂપમાં, કોઈકને ચતુર્ભુજ સ્વરૂપ, બધાને દર્શન કરાવેલા. છતાં પણ જયારે એને કોઈ કહેતા કે તમે જ ભગવાન છો, ત્યારે બે કાનમાં આંગળી નાખીને શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ કરતા હતા. કોણ? ચૈતન્ય મહાપ્રભુ.
કારણ કે એને કીધું કે નહીં ભક્તિ તો કૃષ્ણની કરો, રામચંદ્રજીની કરો, મારી નહીં. એટલે પણ આપણે માળા કોની કરીએ? મહાપ્રભુની કરીએ છીએ. ખબર છે કે મહાપ્રભુ ભગવાન છે, છતાં પણ મહાપ્રભુ આપણને ના પાડીને ગયા કે નહીં, માળા ભક્તિ એ કૃષ્ણની, રામચંદ્રજીની કરો. આને ભગવાન કહેવાય. ભગવાન આવીને એ ઓરિજિનલ અવતાર છે એનું ગાઈડ કરે. પોતે એવું ના કહી દે કે હું જ ભગવાન છું, મારી પૂજા આરતી કરો. બરાબર, કારણ કે કૃષ્ણ સર્વ અવતારોના અવતારી છે, ભાગવતમમાં છે. હવે બીજા શ્લોકની અંદર ભગવાન કહે છે, ઇદમ જ્ઞાનમ ઉપાશ્રિત્રે, જો કોઈ આ જ્ઞાનનો ઉપાશ્રય આશ્રય લે છે, મમ સાર્ધમ્ય માગતા, મમ સાર્ધમ્ય, મારા જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરે છે. કેવી દિવ્ય પ્રકૃતિ? ભગવાન બની જઈશું. તમે ભગવાન ને હોય ભગવાન. નમો નારાયણ. આવો અર્થ થાય છે આ શ્લોકનો? શું થાય છે? બોલો બોલો. પ્રશ્ન. હા, બોલો. થાય છે કે આપણી ઇન્દ્રિય આપણી જે ઇન્દ્રિય બોલો બોલો. જવાબ સાચા છે. જે કોઈ બોલો છો એને મને દેખાતું નથી પણ બોલી રહ્યું છે. બોલો. મમ સાર્ધમ્ય નો અર્થ શું થાય? દિવ્ય પ્રકૃતિ એટલે કેવી દિવ્ય પ્રકૃતિ? તમે ભગવાન ને હું ભગવાન. ગુણાતીત અવસ્થા. ઉર્મિલાજી. યસ. ધૃતિજી બોલો. ભગવાનની જેવી જે સારૂપ્ય કે છે, કઈ કે છે એક્ઝેક્ટ. ઓકે, ભગવાન જેવું સ્વરૂપ પ્રાપ્ત થાય. ઓકે, અહીંયા ગુણની વાત છે એકચ્યુઅલી. બરાબર, કારણ કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અધ્યાયનું નામ છે ને. બેની માતાજી બોલો બોલો. હા, એમાં એવું હોય છે કે ભગવાન તો આંખેથી જમી શકે છે, પણ આપણી ઇન્દ્રિય એવી નથી. તો આપણામાં ને ભગવાનમાં ફરક આ છે કે આપણે ભગવાન જેવા નથી બની જવાના, પણ ભગવાનને આપણે પૂછીએ તો એ રીતે આપણી ઇન્દ્રિયો એ થાય છે. યસ, ભગવાન પણ ગુણાતીત છે અને ગુણાધીશ છે. અને જો તમે આ અધ્યયને સમજી જાવ તો આપણે પણ ગુણાતીત અવસ્થામાં પહોંચી શકીએ છીએ. એને કહેવાય સાર્ધમ્ય માંગતા. દિવ્ય પ્રકૃતિ, દિવ્ય સ્વભાવ. કયો સ્વભાવ છે? બ્રહ્મ સંહિતાનો પહેલો શ્લોક કયો? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. જે લોકો મંદિરે ગયા છે અને અભિષેકમાં જે લોકો હાજરી આપી હશે તો ત્યારે બ્રહ્મ સંહિતાના પાઠ થતા હશે. બરાબર ને? આખી બ્રહ્મ સંહિતા વાંચવામાં આવે ભગવાનને જેટલો ટાઈમ અભિષેક ચાલે. બરાબર. તો ભગવાન સચ્ચિત અને આનંદ વિગ્રહ છે, તો આપણને પણ એવું સચ્ચિત અને આનંદ સ્વરૂપ પ્રાપ્ત થાય છે જો આ જ્ઞાન આપણે આત્મસાત કરીએ તો. અને જો આવું થાય તો સર્ગો અપી નોપજાયતે. સર્ગ જ્યારે સર્જન થાય ને, નોપજાયતે, ત્યારે આપણો જન્મ થતો નથી. શું કામ? તો કે ભગવાને તો કીધું, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. 15મા અધ્યાયમાં 8મા અધ્યાયમાં યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. મારા ધામમાં જે કોઈ આવે છે પાછું જાતું નથી. અને મારા ધામમાં સર્જન પ્રલય છે નહીં. તો સર્જન સમય જન્મ નથી થતો અને પ્રલય ન વ્યથિત જો. અને જયારે પ્રલય થાય ત્યારે વ્યથિત થતો નથી. આપણે તો થોડું થોડું હોય એમાં વ્યથિત થઈ જાય છે. ભગવાનના ભક્ત કદાચ પ્રલય આવી જાય ને તો વ્યથિત ના થાય. પ્રહલાદ મહારાજની સામે કેવી પરિસ્થિતિ હતી વિચાર કરો. કથામાં હું ડિટેલમાં નથી જતો, તમે બધા જાણો છો. અંબરીશ મહારાજની સામે કેવી પરિસ્થિતિ હતી ને? વ્યથિત થયા એ નહીં, 2 હાથ જોડીને ઉભા રહી ગયા, ભગવાનને પ્રાર્થના કરે છે ને ભગવાનનો ધન્યવાદ પ્રગટ કરે છે કે કૃષ્ણ મને આટલો સમય મળ્યો ને, તમારો ખૂબ ખૂબ આભાર. તમારી આવી ઈચ્છા છે કે મારું શરીર આ રીતના છૂટે? તમને ખબર છે ભક્ત બોડાણાજીનું શરીર કેવી રીતના છૂટ્યું? સ્વયં દ્વારકાધીશને ગાડામાં બેસાડીને દ્વારકાથી ભક્ત બોડાણાજી ડાકોર લાવ્યા. બરાબર. અને ભક્ત બોડાણાજીનો વધ કોને કર્યો? તો કે દ્વારકાના રાજાને. એનો સેનાપતિ આવીને તલવાર ઘુસાડી દીધી. તો ભક્ત બોડાણાજીને મનમાં શંકા નહીં થઈ હોય, પ્રશ્ન નહીં થયો કે ભગવાન તમને લઈને અહીંયા આવ્યો, તમે મારું રક્ષણ કરવા ના આવ્યા, તમે મને બચાવવા ના આવ્યા? અથવા એની પત્નીએ એવું ક્યારેય સ્ટેટમેન્ટ આપ્યું કે ના ના, કૃષ્ણની ભક્તિ કરવાનો કોઈ મતલબ નથી, જે ભગવાન મને મારા પતિને બચાવવા ના આવી શકે? કારણ કે ભક્તોને ખબર છે કે શરીર તો એક દી આમે જવાનું જ છે. બરાબર. ભગવાનની સેવા માટે જતું હોય તો એનાથી ઉત્તમ બીજું કઈ છે? બીજું, ભગવાન આવી નાની નાની વસ્તુ વિચારતા નથી. ભગવાન ગોલોક ધામમાં લઈ જવા માટે વિચારે છે. કારણ કે 84 લાખ યોનિઓના શરીરમાંથી એક પણ શરીર ભગવાન આપણને મળે એવું ઈચ્છતા નથી. ઇવન મનુષ્ય શરીર પણ આપણને મળે એવું ભગવાન સ્વયં આપણા પિતા ઈચ્છતા નથી. બરાબર. તો ભક્ત બોડાણાજીને લઈ જાય છે કારણ કે ભગવાનની ઈચ્છા છે કે ઇન્સ્ટન્ટ આવો, બાકીનું આયુષ્ય ભોગવીને નહીં. મારે તમારી જરૂર છે, ઇન્સ્ટન્ટ આવો, અત્યારે જ આવો. એટલે સેનાપતિનો વધ કરે. કોણ સમજી શકે આ બધી વસ્તુ? અભક્ત હોય તો તરત આવી કોમેન્ટ કરે. શું કરે? હવે જે દ્વારકાધીશને ભક્ત બોડાણાજી લઈ આવે દ્વારકાધીશ એનું જ રક્ષણ ના કરી શકે ને, આવી કોમેન્ટ આપે ને.
અભક્તો. બરાબર. સુદામાજીએ ક્યારે કમ્પ્લેન કરી? મીરાબાઈએ કમ્પ્લેન કરી છે ક્યારે? નથી કરી ને. બરાબર. તો પ્રલયના સમયે પણ વ્યથિત થતા નથી જ્યારે આપણને આ જ્ઞાનમાં સ્થિર થાય તો. જ્ઞાનના બે પ્રકાર, ભૌતિક જ્ઞાન, દિવ્ય જ્ઞાન. ભૌતિક જ્ઞાન ગુણોથી દૂષિત હોય છે, દિવ્ય જ્ઞાન છે ગુણોથી દૂષિત હોતું નથી. આ આધ્યાત્મિક જ્ઞાનનો મહિમા છે. પાર્ટિસિપેન્ટની સંખ્યા છે 115. સાધના ચાર્ટ વચ્ચે તો મને મળતા હતા ખાલી હમણાં આ જન્માષ્ટમીમાં જયારે હું રિમાઇન્ડર નહોતો આપતો, હું જોતો નહીં સાધના ચાર્ટ, તો 50, 55 અને આજે ખબર નહીં અચાનક જ સાધના ચાર્ટમાં ઘોડાપુર આવ્યું છે અને લગભગ ગઈકાલે, આમ તો ગઈકાલે ને આજે 80-85 જેવા સાધના ચાર્ટ આજે થયા છે. કારણ કે ખબર છે કે ક્લાસ ચાલુ થવાના છે ને પ્રભુજી કહે છે. બરાબર ને? આવું ના હોવું જોઈએ. સાધના ચાર્ટ હું કહું કે ના કહું એ તો કરવાની જ હોય અને ભરવાનો જ હોય સાધના ચાર્ટ. બરાબર ને? રેગ્યુલર સાધના ચાર્ટ ભરો. જેને નથી આવડતું, નથી સમજાતું, ભરવામાં તકલીફ પડે, તમે અમારો કોન્ટેક્ટ કરો, અમે તમને શીખડાવીશું, વિડીયો પણ મોકલીશું. સાધના ચાર્ટ ભરો. જીવન પરિવર્તન કરવાનું વિજ્ઞાન સાધના ચાર્ટ છે. સામાન્ય ના સમજો. જેટલા ઉચ્ચ કોટીના ભક્તો તમારી સામે જોવો છો ને ઇસ્કોનની અંદર, બધા પોતે પોતાની ડાયરી મેન્ટેન કરે છે કે આજે આટલી માળા થઈ, આટલું રીડિંગ થયું, આટલી સેવા થઈ, વૈષ્ણવ ભોજ થયું, વૈષ્ણવની સેવા થઈ, ગુરુ મહારાજની સેવા થઈ, બધું ડિટેલ લખે છે. કારણ કે જે દિવસે ના થાય ને, રોજ વાંચો ના થાય ને, તે દિવસે તમને પોતાને રિકોલ થાય કે સાલું આજે નથી થયું અથવા આજે ઓછું થયું છે. લખશો જ નહીં તો કોઈ રિકોલ જ નહીં થાય. બરાબર? લખો, સાધના ચાર્ટ ભરો, પોતાની ડાયરી મેન્ટેન કરો, જરૂરી છે. તો જ ગુણાતીત અવસ્થાને પ્રાપ્ત કરી શકીશું. બરાબર? તો ભગવાન એ સમજાવે છે આગળના શ્લોકમાં, મમ યોનિર મહદ બ્રહ્મ તસ્મિન ગર્ભ દદામ્યહમ સંભવ સર્વભૂતાનામ તતો ભવતી ભારત. આ શ્લોકની ઉપર 7 દિવસનો એક લેક્ચર લઈ શકાય એમ છે, એક જ શ્લોક ઉપર. કારણ કે આ શ્લોકની અંદર સૃષ્ટિનું સર્જન વિશેની વાત છે. બરાબર? આખી ભગવદ ગીતામાં મોસ્ટ કોમ્પ્લિકેટેડ કોઈ ટોપિક હોય તો સૃષ્ટિનું સર્જન. બરાબર? મોસ્ટ કોમ્પ્લિકેટેડ. બરાબર? મોટા મોટા વિદ્વાનો સમજી નથી શક્યા. શિવજી શિવ પુરાણ સમજવા માટે બેઠા હોય તો સૃષ્ટિનું સર્જન ને ચાલુ થાય તો એ પ્રકાશ પુંજથી શરૂઆત કરે, ઓમ થી શરૂઆત કરે. દેવી ભાગવતમ તમે લઈને બેઠા હોય ત્યારે માતા ભગવતી થી શરૂઆત કરે સૃષ્ટિને સર્જનની. અને જ્યારે તમે ભાગવત મહાપુરાણ લઈને બેઠા હોય, શ્રીમદ ભાગવતમ મહાપુરાણ, ત્યારે સૃષ્ટિનું સર્જન ભગવાન શ્રી કૃષ્ણથી થાય. આવું શું કામ છે? શું કામ? બધામાં અલગ અલગ રીતના સૃષ્ટિ સર્જન હશે. શિવજીનું કઈક સૃષ્ટિ સર્જન જુદું છે, દેવી ભાગવતમમાં માતા ભગવતી, માતા શક્તિનું સૃષ્ટિ સર્જન જુદું છે. કઈ બધાના અલગ અલગ કઈ ભૌતિક ગ્રહો બેઠા છે લઈને? નહીં, આપણે સમજી નથી શકતા. ગોલોક ચાર્ટ એકવાર જો બરાબર સમજાઈ જાય તો આજનો શ્લોકે સમજાઈ જાય તો તમને બધું સમજાઈ જાય. શું કામ શિવ પુરાણમાં બ્રહ્મ જ્યોતિ તેજ અથવા ઓમ, નિરાકાર ઓમ થી સર્જનની શરૂઆત થઈ છે? શું કામ દેવી ભાગવતમમાં માતાજીથી શરૂઆત કર્યું છે? તમને ખ્યાલ આવી જાય. હવે અહીંયા ભગવાન એમ કહે છે, હે ભરતપુત્ર, બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ જન્મનો સ્ત્રોત કહેવાય છે. બ્રહ્મનો અર્થ શું? કોણ કહે છે? બ્રહ્મ એટલે શું? બોલો, બ્રહ્મ એટલે શું? નિરાકાર બ્રહ્મ, ભગવાન. બ્રહ્મ એટલે ભગવાન. તેજ પ્રભુજી, તેજ પ્રભુજી. પ્રકાશ, પ્રકાશ, તેજ, પ્રકાશ. નીકળે ની પ્રકાશ. ઓકે, પછી બીજા કઈ જવાબ છે? પ્રકાશ પુંજ. પ્રકાશ પુંજ. તો આ તો તમારા બધા પ્રશ્નના જવાબ થયા માયાવાદી, નિરાકારવાદીના જવાબ બ્રહ્મ થયા. એટલે જીવ, આપણે વૈષ્ણવ છીએ. જીવ, જીવ કહેવાય. એ બધા જવાબ તો સાચા છે, પણ પરફેક્ટ જવાબ એ છે કે બ્રહ્મ એટલે દિવ્ય. ભગવાન સાથે જોડાયેલું જે કંઈ પણ છે એ બ્રહ્મ છે. બ્રહ્મ એટલે ખાલી પ્રકાશ નહીં, બ્રહ્મ એટલે નિરાકાર નહીં, બ્રહ્મ એટલે તેજ નહીં, બ્રહ્મ એટલે ખાલી જીવ નહીં. ભગવાન સાથે જોડાયેલું બધી જ વસ્તુ છે બ્રહ્મ છે. જો તમે આવું સમજશો કે બ્રહ્મ એટલે નિરાકાર, તો તમે આ શ્લોકનું ટ્રાન્સલેશન તમે એ જ કરશો ને કે બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ એટલે કે નિરાકાર જન્મનો સ્ત્રોત છે. અચ્છા, નિરાકારમાંથી કઈ જન્મ થઈ શકે? એક પણ વસ્તુ એ મને બતાવવા જગતની અંદર જે નિરાકારમાંથી ઉત્પત્તિ થઈ હોય છે? એક પણ વસ્તુ બતાવો. તમારા ઘરમાં ફર્નિચર છે તો ફર્નિચર પેલા એક વૃક્ષના આકારમાં હતું, વૃક્ષ પેલા એક બીજના આકારમાં હતું કે નહીં? આકારમાંથી આકાર આવે, નિરાકાર ઉપર તો પરમ પૂજ્ય રામ ભદ્રાચાર્યજીને આ પ્રશ્ન પૂછેલો હતો સ્ટેજ ઉપરથી, તમે કદાચ સાંભળ્યું હોય. બાગેશ્વર ધામ જે છે ને, ધીરેન્દ્ર શાસ્ત્રી એમના ગુરુજી રામ ભદ્રાચાર્યજી, રામચંદ્રજીના
પરમ ભક્ત છે. એમને પણ પ્રશ્ન પૂછ્યો તો નિરાકાર એટલે શું? નિરાકારનો અર્થ એમને ત્યાં સમજાવેલો છે. નિરાકાર એટલે એને જેનો કોઈ આકાર નથી. નિરાકાર એટલે કે જેનામાંથી બધા અવતારો આવે છે, એ સર્વોપરી ભગવાનની ત્યાં વાત થાય છે. નિરાકાર એટલે ખાલી આકાર નથી એવું નથી. કારણ કે જે લોકો નિરાકારની ફિલોસોફી લઈને આવે છે, જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત કરે છે? માયાવાદીઓ છે, જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત કરે છે? કોઈક આકારમાંથી પ્રાપ્ત કરે ને. એમના ગુરુ મહારાજ નો આકાર હોય કે નહીં? જે લોકો નિરાકારની ફિલોસોફી આપે તો એ ફરીથી એમના ગુરુ મહારાજ આદિ શંકરાચાર્યજી નું તો સ્ટેચ્યુ રાખીને એને હાર પહેરાવે કે નહીં? તો શંકરાચાર્યજી તો સાકાર થઈ ગયા ને, બરાબર. તો એ નિરાકારનું જ્ઞાન આપવા માટે પણ સાકાર. જ્ઞાન ક્યાંથી નિરાકારનું પ્રાપ્ત થશે? બરાબર. તો અહીંયા જે બ્રહ્મ શબ્દનો અર્થ છે એ મહત્તત્વની વાત થાય છે. થોડુંક અઘરું છે સમજવું. પ્રધાન, મહત્તત્વ એવા બધા શબ્દો અહીંયા આવશે. પણ જેમ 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 તમે ભક્તિ શાસ્ત્રી કરશો ત્યાં સુધીમાં આઈ હોપ કે તમને સમજાઈ જશે કે સૃષ્ટિનું સર્જન કેમ થાય છે. બાકી લેવલ 1 ચાલુ જ છે. હમણાં 5મો અધ્યાય આવશે ને આપણે ગોલોક ચાર્ટ ભણીશું ત્યારે ફરીથી તમારો આ કન્ફ્યુઝન ત્યાં પણ દૂર થઈ જશે. બરાબર. તો હવે જન્મનો સ્ત્રોત કહેવાય છે હું આ બ્રહ્મનું ગર્ભાધાન કરું છું. અહીંયા જયારે આવો ગર્ભાધાન કરવાનો શબ્દ આવે ને એટલે આપણા મનમાં તરત લાઈટ થાય. ગર્ભાધાન ભગવાન પણ ગર્ભસ્થ કરતા હશે? કારણ કે ગર્ભ શબ્દ જયારે આવે એટલે આપણા મનમાં એક જ વસ્તુ ક્લિક થાય. શું? સ્ત્રી પુરુષનો સંબંધ. સ્ત્રી પુરુષના સંબંધ દ્વારા જ ગર્ભાન્વિત થઈ શકાય છે અને ગર્ભ થાય છે. ભગવાનનું એવું છે. બ્રહ્માજીનો જન્મ એવી રીતના થયો છે. બ્રહ્માજીનો ભગવાન ગર્ભોદક્ષાય વિષ્ણુજીના ચરણ કમળમાં લક્ષ્મીજી બેઠા બેઠા એની સેવા કરી રહ્યા છે. તો ગર્ભોદક્ષાય વિષ્ણુજીએ લક્ષ્મીજીની સેવા લીધી છે કે ના? આપણા બંને મળીને બ્રહ્માજીને જન્મ આપીએ લીધી છે? નહીં. ભગવાનના નાભીમાંથી કમળ ઉત્પન્ન થાય. ઘણા બધા દેવીના ઉપાસકો હોય ને એમ કે બ્રહ્મા અને વિષ્ણુ મહેશે આવ્યા ક્યાંથી? એમ માં ના હોય તો જન્મ ક્યાંથી થાય? એ જન્મ દેવા વાળી માં છે. એટલે તો બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આવ્યા. બરાબર. આપણા જેવો વિચાર કરી લે. આપણે કેમ સ્ત્રી પુરુષનો સંબંધ થાય ને બાળકની ઉત્પત્તિ થાય? અરે ભગવાનનો એવું ના હોય ભાઈ. બ્રહ્માજીનો જન્મ એવો થયો છે. શિવજીની ઉત્પત્તિ એવી રીતના થઈ છે સ્ત્રી પુરુષના સંબંધથી. ગર્ભોદક્ષાય વિષ્ણુ એવી રીતના આવ્યા છે. બરાબર. ભગવાનના જેટલા લીલા અવતારો એવી રીતના આવ્યા છે. નરસિંહદેવ કઈ રીતના પ્રગટ થયા હતા? કોના ગર્ભમાં ગયા હતા નરસિંહદેવ? છે ક્યાંય લખેલું? ભગવાનનો જન્મ એવી રીતના નથી થતો. બરાબર. આપણે જેવું નથી. તો ગર્ભાધાન એટલે એનો મતલબ એવો નથી સ્ત્રી પુરુષનો સંબંધની વાત છે. જેનાથી સર્વ જીવોનો જન્મ શક્ય બનાવાય છે. 4 શક્તિની વાત આવશે આ શ્લોકની અંદર. પહેલી શક્તિ ભગવાનની યોગ માયા શક્તિ, જેને સ્પિરિચ્યુઅલ પોટેન્સી કહેવાય છે. તમને બધાને ખબર છે કે જે ભગવાનના ધામમાં જે શક્તિ છે, ભગવાનના ભક્તો ઉપર ભગવાન એ શક્તિને અજમાવે છે. બરાબર. લાઈક આજે જ સવારે પ્રશ્ન હતો લેવલ 1માં કે અર્જુનજીને વિષાદ કેમ થયો? અર્જુનને વિષાદ થયો નથી. ભગવાન એના ઉપર વિષાદ કરાવે એવી યોગ માયા શક્તિ એના ઉપર મૂકેલી છે. તો પેલી યોગ માયા શક્તિ. બીજું ભગવાનની મહામાયા શક્તિ, જેને બહિરંગ શક્તિ પણ કહેવાય છે. મહામાયા શક્તિ જે મટીરિયલ વર્લ્ડમાં જે આપણે આજ ભણવા જઈ રહ્યા છે, પ્રકૃતિના 3 ગુણો, જેને પ્રકૃતિ પણ કહેવાય છે. ત્રીજી શક્તિ છે જીવ, તટસ્થ શક્તિ, આપણે બધા. અને ચોથી શક્તિ અહીંયા જે આપણે સમજવાની એ કાલ શક્તિ. કાલ એટલે મહાકાલ ને કાલ એટલે સમય. હવે આ 4 શક્તિ છે સૃષ્ટિના સર્જનમાં ખૂબ જ મહત્વ છે. હવે અહીંયા જે બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ જન્મનો સ્ત્રોત કહેવાય છે એ બ્રહ્મની વાત થાય છે. એ પ્રધાન. હવે કઈ રીતના સૃષ્ટિનું સર્જન થાય? તો સૌથી પહેલા તો કૃષ્ણ એક જ હતા. આપણે ગોલોક ચાર્ટ ભણીએ છીએ ત્યારે આપને ખબર છે. બરાબર. કૃષ્ણ છે એ પોતાની ડાબી બાજુએથી પોતાની આહ્લાદીની શક્તિ એટલે શ્રીમતી રાધિકા રાણીનો વિસ્તાર કરે છે. બરાબર. અને એમની જમણી બાજુથી સૌ પ્રથમ કોઈ ઉત્પન્ન થાય તો બલરામજી ઉત્પન્ન થાય છે. બલરામજીમાંથી આગળ ચતુર્યુગ, શંકરષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, વાસુદેવજી. ભાગવતમાં વર્ણન છે આ બધું. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 વાંચશો ને તો આ ક્લિયર થઈ જશે. બરાબર. તો કૃષ્ણજીની જે શક્તિ છે એ મહામાયા શક્તિ અને કાલ શક્તિ. હવે ભગવાન કૃષ્ણ ભૌતિક સર્જન કરવા માટે સૌથી પહેલા એના 3 પુરુષ અવતારોનો વિસ્તાર કરે. કયા કયા પુરુષ અવતાર? 3 બોલો. કયા કયા પુરુષ અવતાર? મહાવિષ્ણુ અથવા તો સર્વ કારણોના કારણ એટલે કારણોદક્ષાય વિષ્ણુ. બીજા આવે ગર્ભોદક્ષાય વિષ્ણુ. ત્રીજા આવે શિરોદક્ષાય વિષ્ણુ. એમાં ગર્ભોદક્ષાય વિષ્ણુ ના પરમાત્મા કહેવાય. બરાબર ને? નહીં?
ના પ્રભુ. ક્ષીરોદક્ષાય વિષ્ણુને કહેવાય. ક્ષીરોદક્ષાય. અચ્છા, યાદ છે. ચલો, સરસ. 3 વિષ્ણુને જે જાણી લે એનો ફરીથી જન્મ નથી થતો, એવું પણ શાસ્ત્રોમાં લખેલું છે. જે લોકો 3 વિષ્ણુને જાણી લે કે એનું કામ શું છે, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. બરાબર. તો હવે ભગવાન પોતાનો વિસ્તાર કરે મહાવિષ્ણુ સ્વરૂપે. મહાવિષ્ણુ સ્વરૂપે ભગવાનનો વિસ્તાર થયો અને એ જ ભગવાન પોતાનો દ્રષ્ટિપાત કરે. ગોલોકચાટ યાદ કરો. દ્રષ્ટિપાત કરે છે કોના ઉપર? રમાદેવી ઉપર. રમાદેવી ઉપર દ્રષ્ટિપાત કરે. દ્રષ્ટિપાત કરે એમાં શિવજી પોતાની કાલ શક્તિનો ઉપયોગ કરે અને જે પ્રધાન જે છે, પ્રધાન એટલે સત્વગુણ, રજોગુણ, તમોગુણની અવ્યક્ત મટીરિયલ નેચર જેને કહેવાય, કે જેમાં બધું 33.33% જેમાં હોય એને પ્રધાન કહેવાય. બરાબર. પ્રધાન ને જ્યારે ગર્ભાન્વિત કરે અને એમાં ખળભળાટ મચે ત્યારે પેલું જે તત્વ બને એને મહત તત્વ કહેવાય. ને એ મહત તત્વ એટલે અહીંયા બ્રહ્મ. આ શ્લોકની અંદર જે બ્રહ્મ છે મહત તત્વ છે. મહત તત્વ જ્યારે બને છે એમાં ભગવાન શિવજીની કાલ શક્તિ જ્યારે એમાં ઉમેરાય ત્યારે મહત તત્વ અને કાલ બે ઉમેરે ને પેલી વસ્તુ જે બને એનું નામ અહંકાર. શ્રીમદ ભાગવતમ સ્કંદ 2 સૃષ્ટિનું સર્જન, ત્યાં આનું વિસ્તારથી વર્ણન છે. કોઈને વિસ્તારથી સૃષ્ટિ સર્જન વિશે ભણવું હોય તો બીજો સ્કંદ ભાગવતમની અંદર વાંચજો. તો પેલું બને અહંકાર. ઘણા બધા એમ કે ને આપણે અહંકારથી મુક્ત થવાનું છે. ઇઝ ઇટ પોસિબલ? અહંકારથી કોઈ મુક્ત થઈ શકે છે? નહીં. અહંકારના 2 પ્રકાર છે. મિથ્યા અહંકાર, બરાબર, ફોલ્સ ઈગો અને ટ્રુ ઈગો. આપણે કન્વર્ટ કરવાનું છે ફોલ્સ ઈગો માંથી ટ્રુ ઈગોમાં. આટલું થઈ શકે. અહંકાર આપણી ઇનબિલ્ટ ક્વોલિટી છે. સૃષ્ટિના સર્જન થી જ ભગવાને અહંકારનું નિર્માણ કર્યું છે. અને આ અહંકાર એટલા માટે નિર્માણ થયો કે કારણ કે આપણે ભોગ ભોગવવાની ઈચ્છા. હવે એ અહંકાર ઉત્પન્ન થયો અને એમાં મહત્તત્વમાં રહેલા સત્વગુણ, રજોગુણ, તમોગુણ 3 ગુણો મિક્સ થયા. અહંકારમાં પેલો સત્વગુણ મિક્સ થાય એટલે પહેલી વસ્તુ જે ઉત્પન્ન થાય એનું નામ મન. મન એટલે માઇન્ડ. આપણું મન છે સત્વગુણમાંથી ઉત્પન્ન થાય છે એટલે મનનો ગુણ છે મેડિટેશન કરવું. મનને જો કૃષ્ણમાં મેડિટેશન નહીં કરાવો તો કોઈને કોઈ વસ્તુમાં મેડિટેટ કરશે. કોઈ ખરાબ વસ્તુમાં મેડિટેટ કરશે, કોઈ સ્ત્રી વિશે મેડિટેટ કરશે, કોઈ ગેજેટ વિશે મેડિટેટ કરશે, પૈસા વિશે મેડિટેટ કરશે, લોભ, બરાબર, કઈ ને કઈ મેડિટેશન ચાલુ છે ને. ચિંતન મેડિટેશન એટલે કોઈ વ્યક્તિ ચિંતન ના કરતો એવું બને નહીં, શક્ય નથી. કઈ ને કઈ ચિંતન ચાલુ છે. મને આ મળી જાય તો સારું, મને ઓલું મળી જાય તો સારું, મારે કેનેડા જવું છે, મારે અમેરિકા જવું છે. ચિંતન ચાલુ છે. મન સતત મેડિટેશન કરી રહ્યું છે કારણ કે સત્વગુણમાંથી બનેલું છે. બરાબર. પછી જે રજોગુણ અને અહંકાર મિક્સ થાય ત્યારે સૌથી પહેલી વસ્તુ બને બુદ્ધિ. બુદ્ધિ શેની બનેલી છે? રજોગુણમાંથી. અને એમાં આગળ જતા કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય અને 5 એના વિષયો. કર્મેન્દ્રિય કયા કયા? તો કે હાથ, પગ, મોં, ગુદા અને ઉપસ્થ. આને કર્મેન્દ્રિય કહેવાય. જ્ઞાનેન્દ્રિય કયા? તો કે આંખ, નાક, કાન, જીભ અને ત્વચા. અને આ 5 જે જ્ઞાનેન્દ્રિય છે એના 5 વિષય: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. એને તન્માત્રાઓ પણ કહેવાય. આ બધું પેલા આ જો ભૌતિક જગતનું નિર્માણ કરવું છે એના માટે કાચું મટીરિયલ તો જોઈએ ને. બરાબર. તમે ઘરે મકાન બનાવો છો તો પેલા તમારે સિમેન્ટ જોશે, ઈટ જોશે, લોખંડ જોશે. તો આ બધું કાચું મટીરિયલ અત્યારે બની રહ્યું છે. હવે આમાં એક જીવ જ ખાલી એડ કરવાનો બાકી રહેશે. જ્યારે ભગવાન આમાં જીવ એડ કરી દેશે ને એટલે અહીંયા સર્જન છે કમ્પ્લીટ થઈ જાય છે. તો કાચું મટીરિયલમાં આ બધું બને છે. અત્યારે કર્મેન્દ્રિયો બન્યા, જ્ઞાનેન્દ્રિય કઈ રીતના બનશે એનું પ્લાનિંગ બન્યું, તન્માત્રાઓ બની. અને તમોગુણ અહંકાર જ્યારે મિક્સ થાય ત્યારે પંચ મહાભૂત બને. આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. આ મુજબ જ પ્રગટ થાય છે. પેલા આકાશ બને, એમાંથી વાયુ, એમાંથી અગ્નિ, એમાંથી જળ અને એમાંથી છેલ્લે પૃથ્વી તત્વ. તો આ રીતના બધો કાચો માલ તૈયાર થઈ ગયો છે. હવે જીવને જ્યારે એસ્ટાબ્લિશ કરવામાં આવશે તો જીવને જ્ઞાન પણ જોશે. કેવું જ્ઞાન જોશે? સાંસારિક જ્ઞાનની જરૂર પડશે. હરે કૃષ્ણ. વેદાંશજી તમારું માઇક ચાલુ થઈ ગયું છે. તો સાંસારિક જ્ઞાનની જરૂર પડશે. તો આપણે હમણાં વાત કરી કે ભગવાનની એક શક્તિ મહામાયા. મહામાયાનો એક ભાગ છે પ્રધાન અને મહામાયાનો બીજો ભાગ છે અવિદ્યા. અવિદ્યા, ઇગ્નોરન્સ. એ અવિદ્યા જ્યારે સત્વગુણ સાથે મિક્સ થાય ત્યારે સાંસારિક જ્ઞાન ઉત્પન્ન થાય. સ્કૂલ અને કોલેજોમાં જે જ્ઞાન ભણાવવામાં આવે છે, પાપી પેટ માટે જે આપણે ભણીએ છીએ ને, એ જ્ઞાન છે સત્વગુણ અને અવિદ્યાથી ઉત્પન્ન થયેલું જ્ઞાન, જેને આપણે જરૂર છે.
આ જીવન આ શરીરને ટકાવી રાખવા માટે. અને રજોગુણ અને અવિદ્યા જયારે મિક્સ થાય ત્યારે સાંસારિક કર્મ ઉત્પન્ન થાય, જે આપણે બધા કર્મ કરીએ છીએ, જેને કર્મકાંડ તરીકે ઓળખવામાં આવે છે, જેના દ્વારા ભગવત પ્રાપ્તિ થતી નથી, પણ આપણે ભોગવવા હતા એટલે આ બધું પ્લાનિંગ થયું. તો આ રીતના સૃષ્ટિનું સર્જન થયું. સમજાણું કે નહીં? થોડું ઘણું સમજાણું હશે, બાકીનું મોટા ભાગનું તો ઉપરથી ગયું હશે, મને ખબર છે. બરાબર, પણ જેટલું સમજાય 2-5% અત્યારે. બરાબર છે. શિવજીની કાલ શક્તિ ઉમેરાય પ્રધાન, એમાં ભગવાન છે એ બધા જીવોને ગર્ભાન્વિત કરે, મહત્તત્વ બને. મહત્તત્વની અંદર સત્વગુણ રજોગુણ તમોગુણનું ઇમ્બેલેન્સ થાય. બરાબર. શિવજીની કાલ શક્તિ એટલે શિવજીને આપણા આદિ પિતા પણ કીધા છે. તમને ખબર છે શિવલિંગનો આકાર આ રીતના છે, આ રીતના હોય ને નીચે આ રીતના હોય, આ રીતના. ઘણા બધા એમ કે આ છે ને શિવજીનું લિંગ છે, જનેન્દ્રિય છે. નીચે જે માતાજીનું જને. મૂર્ખ છે આ લોકો, જે લોકો આવી વાત કરે છે. સનાતન ધર્મને જાણતા નથી, કોઈ દિવસ શાસ્ત્રો વાંચતા નથી. એટલા માટે લિંગનો અર્થ થાય છે સિમ્બોલ. આપણે સ્ત્રીલિંગ ને પુલ્લિંગ ખબર છે ને? સ્ત્રીલિંગ પુલ્લિંગ, લિંગ એટલે સિમ્બોલ. બરાબર. લિંગ જે રીતના ભગવાન શિવજીની કાલ શક્તિ દ્વારા આપણને બધાને જીવોને આ પ્રધાન ઉપર આપણને બધાને ગર્ભાન્વિત કરવામાં આવે છે. બરાબર. કાલ શક્તિ દ્વારા એટલે જે શેપ બને છે, અને પછી બધા જીવો નીચે ગર્ભાન્વિત થાય છે આ જગતની અંદર, એટલે એ શિવલિંગનો આકાર બને છે. એ રીતે ઇટ ઇઝ અ સિમ્બોલ. બરાબર. એટલે શિવલિંગનો આકાર એટલે એ રીતના છે. એટલા માટે ભગવાન શિવજીને, મહાદેવને અને માતા પાર્વતીને, શક્તિને આપણા પરમ માતા પિતા પણ કહેવામાં આવે છે, જેના દ્વારા જ આ જગતમાં આપણે આવ્યા છીએ, અને એની પરમિશન પછી જ આપણે જગતની બહાર નીકળી શકીએ છીએ. શિવજીની કૃપાની જરૂર પડે છે. બરાબર. એટલે રામાયણની અંદર એક સરસ મજાની ચોપાઈ પણ છે, વાલ્મીકી રામાયણની અંદર, કે જે લોકો કોઈ શિવજીનું અપમાન કરે, શિવજીનો દ્રોહ કરે, કોઈ દિવસ એને મુકુંદના ચરણ કમળની રજ પણ પ્રાપ્ત થતી નથી. નેવર. કોઈ દિવસ રામચંદ્રજીના ચરણ કમળની રજ પ્રાપ્ત ના થાય. હરે કૃષ્ણ. અવાજ નથી આવતો મારો? બરાબર છે પ્રભુ. આવે છે પ્રભુજી. પ્રભુજી. ઓકે. તો આ રીતના આ સૃષ્ટિનું સર્જન થયું. આ શિવલિંગ નો આકાર આ રીતના છે. તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. કોઈ પૂછે તો કેવું તમારે? બરાબર ને? તો સૃષ્ટિ સર્જન વિશે આટલું જાણીએ, હવે આપણે આગળ વધીએ ચોથા શ્લોકમાં. અને આ શ્લોકની અંદર ભગવાન ખૂબ જ સરસ સમજાવે છે. સર્વ યોનિ શું કુંતય, હે કુંતી પુત્ર, સર્વ યોનિ. કેટલી યોનિ છે? બોલો, કેટલી યોનિ છે? સર્વ યોનિ શું કુંતય એટલે કેટલી યોનિ? 84 લાખ. ક્યાં લખ્યું છે? ક્યાં લખ્યું છે? એક મને ખબર છે 84 લાખ યોનિઓ છે. પદ્મ પુરાણ ની અંદર 78.5 પદ્મ પુરાણ ની અંદર લખ્યું છે. બરાબર. તો એની અંદર સરસ મજાનો શ્લોક છે, જલજ નવ લક્ષાણી. જલજ નવ લક્ષાણી એટલે જલચર પ્રાણીઓ 9 લાખ પ્રકારના છે. જે સમુદ્રમાં રહે ને જીવો કેટલા પ્રકારના? 9 લાખ. જલજ 9 લક્ષાણી. સ્થાવર લક્ષ વિંશતિ. જે સ્થાવર છે એટલે કે જે પેડ પૌધાઓ છે, એ 20 લાખ પ્રકારના પેડ પૌધાઓ છે. સ્થાવર લક્ષ વિંશતિ. કૃમયો રુદ્ય સંખ્યક. કૃમિયો શરીર સ્વરૂપ છે, કૃમિ છે, કીડા મકોડા છે, કેટલા પ્રકારના છે? 11 લાખ પ્રકારના છે. બરાબર. પક્ષીણામ 10 લક્ષણમ. પક્ષીઓ જે ઉડી શકે આકાશમાં, કેટલા પ્રકારના? 10 લાખ પ્રકાર. ત્રિંસલ લક્ષાની પશ્વ. ત્રિંસલ. બરાબર. કેટલા? 30 લાખ પ્રકારના પશુઓ છે. સિંહ, વાઘ, ગાય, ભેંસ, કેટલા પ્રકારના? 30 લાખ પ્રકારના. અને ચતુર લક્ષાણી માનવ. 4 લાખ પ્રકારના મનુષ્ય છે, અલગ અલગ પ્રકારના. એમાં યક્ષ હોય, અમુક ગંધર્વ હોય. બરાબર. અમુકને ગંધર્વનું શરીર પ્રાપ્ત થાય, અમુકને યક્ષનું શરીર પ્રાપ્ત થાય, ચારણનું શરીર પ્રાપ્ત થાય, દેવતાઓનું શરીર પ્રાપ્ત થાય. તો આ બધા જ 4 લાખ યોનિઓમાં આવી જાય. આ છે 84 લાખ યોનિઓ. દેવી દેવતાઓ આવી ગયા. બ્રહ્માજી થી લઈ શિવજી થી લઈને બધા આની અંદર ઇન્ક્લુડ થઈ ગયા છે. બરાબર. આમાં ક્યાંય એક્સક્લુઝન આપેલું નથી. સર્વ યોનિષુ કૌંતેય મૂર્તય સંભવયંત્યા, કે જે જન્મ દ્વારા શક્ય બનાવાય છે. તાસામ બ્રહ્મ મહદ યોનિર અહમ બીજ પ્રદ પિતા. આનાથી વધારે ક્લિયર સ્ટેટમેન્ટ કયું જોઈએ આપણને? ભગવાન બહુ ક્લિયરલી કહે છે, અહમ બીજ પ્રદ પિતા. હું તમારો બધાનો પિતા છું. સર્વ યોનિ. અહીંયા ક્યાંય લખ્યું છે હિન્દુઓ કે ભારતીયો? નહીં. સર્વ યોનિ. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ,
પશુ પક્ષી જળચર કીડી મકોડાથી લઈને બ્રહ્માજીથી લઈને કીડીથી લઈને બધાના એકમાત્ર પિતા છે અને એનું નામ છે કૃષ્ણ. વસુદેવ કુટુંબકમનો ખૂબ પ્રચાર કરી આજ સુધી એ સાર્થક થતું નથી. હિન્દી ચીની ભાઈ ભાઈ હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ બહુ પ્રચાર કરીએ થતું નથી. શું કામ નથી થતું? તો કે ભાઈ મેન કન્સેપ્ટ તો ભૂલી જાવ છો. ભાઈ ભાઈ બને ક્યારે કોઈ વ્યક્તિ? જયારે બે ના પપ્પા સેમ હોય. કોમન ફાધરહુડ ની વાત કરો તો ખબર પડે ને કે અમે ભાઈ ભાઈ છીએ. નહીતર ક્યાંથી ભાઈ ભાઈ ની લાગણી આવશે? ઇસ્કોન મંદિરમાં જાઓ, વૃંદાવન જાઓ, માયાપુર જાઓ, માયાપુર ની અંદર જાઓ, સવારમાં મંગલા આરતીમાં 5000 માણસો હોય. 5000 માણસો એક સાથે ઉભા હોય મંગલા આરતી. વારો ના આવે મંગલા આરતીમાં. હમણાં આપણી યાત્રા છે, બરાબર, આપણે જઈશું, બરાબર. મંગલા આરતીમાં લાઈન લાગી જાય 3 વાગ્યાથી. તમે અંદર જાઓ તો ખબર ના પડે કોણ હિન્દુ છે, કોણ મુસ્લિમ છે, કોણ આફ્રિકન છે, કોણ યુરોપિયન છે. ખાલી બાહ્ય દેખાવ કલર થી તમને થોડો ઘણો ખ્યાલ આવે કે આ કદાચ યુરોપિયન હશે, પણ આમાં કોણ પાકિસ્તાની છે ને કોણ મુસ્લિમ છે ને કોણ હિન્દુ છે ખબર પડતી નથી. બધા બાજુમાં બેઠા છે, બધા માળા કરી રહ્યા છે, બધા ખૂબ જ ઉત્સાહપૂર્વક બધા પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. એક સાથે બધા ભાગવતમનો પ્રચાર કરી રહ્યા છે, ભગવદ ગીતાનો પ્રચાર કરી રહ્યા છે, અને બંનેના ઉદ્ધાર માટે એકાબીજા વિચાર કરી રહ્યા છે કે કઈ રીતના આમની ભક્તિ વધે, કઈ રીતના મંગલા આરતીમાં પોતે ના ઉઠે ને તો પણ ગોદડું ખેંચીને બાજુવાળાને ઉઠાડે. ભાઈ મંગલા આરતીનો ટાઈમ થઈ ગયો, તું ઉઠી જા, મારાથી નથી જવાય એમ. ક્યારે આ થાય? વસુદેવ કુટુંબકમ ત્યારે થાય જ્યારે કોમન ફાધરહુડ ની વાત કરવામાં આવે, બધાના પિતા એક છે કૃષ્ણ, ત્યારે આ શક્ય બને છે. ત્યાં સુધી શક્ય બનતું નથી. બીજ પ્રદાન કરનાર પિતા કૃષ્ણ છે. કૃષ્ણની કૃપા ના હોય તો સંતાન પ્રાપ્તિ પણ થાય નહીં. ઘણા બધા એમ કે ના એ તો ઓટોમેટિક છે, આ જગત છે કામ વાસનાથી બને છે. અચ્છા, ઓટોમેટિક હોય તો આ જગતની અંદર શેરીઓ ગલીઓ ને દરેક પરિવારની અંદર કોઈને કોઈ ઇન્ફર્ટિલિટી નો શિકાર થઈને બેઠા છે ને, વંધ્યત્વ, બરાબર. જો સ્ત્રી પુરુષના સંબંધથી જ સંતાન પ્રાપ્ત થતું હોય તો એમને કેમ નથી થતું? 5 વર્ષ 7 વર્ષ 10 વર્ષથી પ્રયત્ન કરી રહ્યા છે, નથી સંતાન થતું ને. ઘણા બધા છે ને, ડોક્ટરોની ટ્રીટમેન્ટ લે છે, છેલ્લે ડોક્ટરો હાથ ઊંચા કરી દે, ડોક્ટર શું કે? ભગવાનને પ્રાર્થના કરો, એની ઈચ્છા વગર નહીં થાય, બરાબર. અલ્ટિમેટલી તો બધા ડોક્ટરો પણ ત્યાં આવીને ઉભા રહે છે. આઈવીએફ કરે, આઈવીએફ પણ ફેલ જાય છે, બરાબર. ત્યારે એમ કે ભગવાનને પ્રાર્થના કરો, કારણ કે અહમ બીજ પ્રદ પિતા. જ્યાં સુધી આપણા પિતા તરફથી આપણે બીજ પ્રાપ્ત ના થાય ને, સંતાન પ્રાપ્તિ થતી નથી. અલ્ટિમેટલી બધાના પિતા કૃષ્ણ છે. આ ગોલોક ચાર્ટ છે. મહાવિષ્ણુજી છે. શિવ પુરાણ ની અંદર સૃષ્ટિનું સર્જન છે નિરાકાર તેજથી ચાલુ થાય, કારણ કે આ જે મહાવિષ્ણુ જે દ્રષ્ટિપાત કરે છે એ તેજ, ત્યાંથી એ લોકો લઈ લે છે સૃષ્ટિનું સર્જન. મહાવિષ્ણુની બાદબાકી કરી નાખી, બરાબર. એટલે એ લોકો એવું કે છે કે શિવજી માંથી વિષ્ણુ આવ્યા. સાચી વાત છે, કારણ કે ગર્ભોદક્ષાય વિષ્ણુ પછી આવે, બ્રહ્માજી પણ પછી આવે. એટલે શિવ પુરાણ વાંચો તો તમને એવું લાગે શિવજી પહેલા આવ્યા, વિષ્ણુ પછી આવ્યા અને બ્રહ્માજી. હવે એનું એ તમે દેવી ભાગવત વાંચો તો એ વાત કરે રમાદેવીથી, દુર્ગા દેવીથી, શક્તિથી વાત કરે કે ત્યાંથી સૃષ્ટિનું સર્જન થયું, કારણ કે દ્રષ્ટિપાત મહાવિષ્ણુજીનું રમાદેવી ઉપર થયું અને રમાદેવી થી પછી સૃષ્ટિનું સર્જન થયું. એટલે એ લોકો એવું કે શિવજી બ્રહ્માજી ને વિષ્ણુ પણ પછી આવ્યા, પેલા દેવી આવ્યા. પણ એ લોકો ભૂલી જાય છે કે એની પેલા મહાવિષ્ણુ છે, જે ભાગવતમની અંદર ઉલ્લેખ છે. સૌથી પેલા અને મહાવિષ્ણુ પેલા કૃષ્ણ છે. અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે 10.8. ભગવાન તો બહુ ક્લિયર લખે છે ને, અહમ સર્વસ્ય પ્રભવો, મારા દ્વારા બધું ઉત્પન્ન થાય છે, કોઈ શંકા નથી. પણ એ આગળનું અહીંયા બાદબાકી મારી દે. શિવજીના ભક્તો અહીંથી ચાલુ કરે, દેવીના ભક્તો અહીંથી ચાલુ કરે, કૃષ્ણના ભક્તો છેક ઉપરથી ચાલુ કરે સૃષ્ટિ સર્જન. બાકી એકનું એક છે, કોઈ તફાવત નથી. પાછળ જતા બધું એક થઈ જાય છે, ખાલી શરૂઆત છે જુદી જુદી છે બધાની, બાકી બધું એક છે સરવાળે. તો હવે આગળના શ્લોકો બહુ સરળ છે. અહીંયા થોડુંક અત્યાર સુધી અઘરું હતું, કારણ કે હવે તો સત્વગુણ રજોગુણ તમોગુણ લેવલ 1 માં આપણે ઘણું બધું કવર કરી જ લઈએ છીએ. હવે ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે, સત્વગુણ રજોગુણ તમોગુણ. સત્વગુણ રજોગુણ તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ને, બંધાઈ જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ ભારતમાંથી અમેરિકા જાય ને, ત્યારે અમેરિકાનું બંધારણ લાગુ પડી જાય છે ઓટોમેટિકલી. જેવું એરપોર્ટ ઉપર ત્યાં લેન્ડ થઈ જાય ને, ત્યાં નિયમો ત્યાંના લાગુ પડી જાય છે, ખબર છે ને, બરાબર. એના માટે કે હવે કોઈ વ્યક્તિ એમ કે ના ભાઈ હું તો અહીંયા અમેરિકા આવ્યો ને, આપણને ખબર નહોતી, બરાબર, કે ભાઈ અહીંયા રાઈટ હેન્ડમાં હાલે ને કે લેફ્ટ હેન્ડમાં ગાડી હાલે.
ત્યાં અલગ, ટૂંકમાં આપણા કરતા વિરોધી, સમજો ને, મને યાદ નથી, બરાબર. આપણે જે લેન ઉપર ગાડી ચલાવતા હોય ને એની વિરોધી લેન ઉપર ત્યાં ગાડી ચલાવવાની હોય ફોરેન કન્ટ્રીમાં. આપણે ત્યાં જઈને એમ કહી તો મને ખબર નથી ભાઈ, હું તો અમારી લેનમાં ચલાવું, કારણ કે મારો જન્મ ભારતમાં થયો ને મને તો એક ગાડી ચલાવવાનો બરાબર હેબિટ છે. ચાલશે એ રીતે ફોરેન કન્ટ્રીમાં જઈશું તો? નહીં ચાલે ને. જે તે કન્ટ્રીમાં જઈશો તરત એના નિયમો તમારા ઉપર થોપી બેસાડવામાં આવશે, બરાબર. એ જ રીતના ભૌતિક જગતમાં જન્મ થયો ને, સત્વગુણ રજોગુણ તમોગુણના બંધારણના નિયમો આપણા ઉપર લાગુ થઈ ગયા. કોઈ બાળક એમ કે, ધારો કે 15 વર્ષનું 16 વર્ષનું બાળક એમ કહેશે, બરાબર, બાઇક લઈને નીકળી ગયો, બરાબર, અને ટ્રાફિક પોલીસ એને રોકશે કે ભાઈ તારી ઉંમર નથી થઈ, હજી લાયસન્સ તારી પાસે નથી, તાર પપ્પા ક્યાં છે, બોલો, ફાઇન લાગશે. તો બાળક એમ કહેશે કે ના ના ભાઈ, મને તો નિયમની ખબર નથી, તો મને નિયમ લાગુ ના પડવા જોઈએ. આવું છે. તમને નિયમની ખબર નથી તો શું કર્મના નિયમો તમને લાગુ નહીં પડે? કર્મના નિયમો અગ્નિ સમાન છે. નાનું બાળક છે, બરાબર, 2 વર્ષનું 1 વર્ષનું માન ચાલતા શીખ્યું હોય અને એમ કે અગ્નિ છે, દજાડે, બાળકને ખબર નથી, અંદર આંગળી નાખશે તો બાળકને અગ્નિ દજાડશે કે નહીં દજાડે? દજાડશે ને, બરાબર. સેમ વસ્તુ છે. તમને ખબર નથી કે કર્મના નિયમો છે, બરાબર, એનો મતલબ એવો નથી કે નિયમોથી તમે છટકી ગયા છો, બરાબર. કોઈ ચોર ચોરી કરે, પોલીસ વાળા પકડે ને પૂછે કે ભાઈ શું કામ ચોરી કરી? અરે સાહેબ, મને ખબર નહોતી કે આ ચોરી કરવી એ ગુનો છે. અચ્છા, તો પોલીસ વાળા, હા ના ના, બરાબર, ખબર નહોતી તો ભાઈ ખબર, બરાબર, પેલા બંધારણ વાંચી લેજે, બધી કલમો વાંચી લેજે, પછી હું તને આવીશ પકડવા માટે. આવું છે? નહીં. ભગવદ ગીતા આપી દીધી છે, ભારત સરકારે બંધારણ આપ્યું છે, બરાબર. એ જ રીતના ભગવાન અલ્ટિમેટ જે સરકાર છે એને આપણને બંધારણ આપ્યું છે ભગવદ ગીતાનું. શું કામ નથી વાંચતા? વાંચો તમે તો ખબર પડશે કે શું નિયમો છે. બાકી ભોગ ભોગવવાના કોઈ મર્યાદા નથી. શું કામ આ કર્મનો સિદ્ધાંત આપ્યો હશે? શું કામ બંધારણ આપે ભારત દેશ? કારણ કે બધા સુચારુ રૂપે જીવન જીવી શકે. બાકી ભોગ ભોગવવાની કોઈ લિમિટ છે? બરાબર. અરે ભોગ ભોગવવાની કોઈ મર્યાદા નથી. આપણે બધું જ ભોગવવું છે, બરાબર. આપણે બીજાનું ધન પણ ભોગવવું છે, બીજાની સંપત્તિ પણ ભોગવવી છે, બીજાની ખ્યાતિ પણ આપણે જોઈ છે, બીજાનું યશ, અરે બીજાની પત્ની, બીજાની પુત્રી, બીજાની દીકરી પણ આપણે ભોગવવી છે. કોઈ મર્યાદા છે? ભોગ ભોગવવાની કોઈ લિમિટ છે? કોઈ નથી. એટલા માટે બંધારણની જરૂર પડે છે, એટલા માટે કાયદાની જરૂર પડે છે, એટલા માટે ન્યાયપાલિકાની જરૂર પડે છે. એ અધ્યાય એટલે 14મો, બરાબર. ગુણોથી બદ્ધ થઈ જાય છીએ. કન્ડિશન, આપણે કન્ડિશનલ સોલ કહેવાય છીએ, અને આ કન્ડિશનલ સોલ માંથી આપણે મુક્ત જીવ થવાનું છે. એર કન્ડિશન નું નામ સાંભળ્યું ને? એસી. એસી માં આપણે શું કરીએ? એ બહારની હવાને અંદર લઈને કન્ડિશન કરીએ. કન્ડિશન એટલે બાંધી દઈએ. પછી આપણે રિમોટ ના બરાબર આશરો લઈ અને એ જ હવાને ઠંડી પણ કરી શકીએ, ગરમ કરી શકીએ છીએ. આપણે હવાને બાંધી દીધી એટલે એને કન્ડિશન કહેવાય. એર કન્ડિશન, હવાને બાંધી દીધી આપણે. આપણી ઈચ્છા મુજબ એને ઠંડી ગરમ કરી શકીએ. એમાં આપણે બધા અહીંયા બદ્ધ થઈ ગયા છીએ, બરાબર. આગળ આપણે જોયું કે આપણે પ્રકૃતિના સહયોગમાં આવ્યા. શું કામ? તો કે આપણે ભોગ ભોગવવા હતા. ભોગ ભોગવવા એટલે ભગવાને આ પૃથ્વી, આ અનંત બ્રહ્માંડોનું સર્જન કર્યું અને આપણે ભોગ ભોગવવા માટે આવ્યા. જેવા આપણે ભોગ ભોગવવા માટે એન્ટર થયા તો અહીંયા બનાવેલું બધું પંચ મહાભૂતમાંથી તો આપણે એની સાથે કઈ રીતના આદાન પ્રદાન કરી શકીએ? તો કે આપણે પોતે પંચ મહાભૂતમાંથી બનેલા હોય તો એની સાથે આદાન પ્રદાન થાય, બરાબર. એટલા માટે આપણને પણ પંચ મહાભૂતમાંથી બનતું શરીર આપણને પ્રાપ્ત થયું માયાદેવી દ્વારા. અને જેવા આપણે સંપર્કમાં આવ્યા અને એવા તરત સતોગુણ રજોગુણ તમોગુણ નામના કાયદાથી આપણે બંધાવવું પડ્યું. ભોગ ભોગવવાના છે પણ કાયદામાં રહીને. યજ્ઞ, દાન, તપ બધું કરવાનું છે પણ કાયદામાં રહીને. અને કે છે ને, કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે. સતોગુણ રજોગુણ તમોગુણ જાણી લેશો ને પછી કર્મ કરશો તો ફાયદામાં રહેશો, બરાબર. હવે ભગવાન 6થા શ્લોકથી શરૂઆત કરે છે અલગ અલગ ગુણોની ચર્ચાઓ ડિટેલમાં. તત્ર સત્વમ નિર્મલત્વાત પ્રકાશ કમનામયમ સુખ સંગેન બજ્ઞાની જ્ઞાન સંગેન ચ અનઘ. પેલા તો અર્જુનને સર્ટિફિકેટ આપી દે છે કે અર્જુન તારે ચિંતા કરવાની જરૂર નથી. શું અર્જુનને કે છે? અનઘ. અર્જુન તારે ચિંતા નહીં કરવાની, તું નિષ્પાપ છો. હે નિષ્પાપ અર્જુન, અર્જુનમાં કોઈ પાપ નથી. મતલબ અર્જુન સતોગુણ રજોગુણ તમોગુણ થી ઉપર ઉઠેલા છે. કારણ કે સતોગુણમાં પુણ્ય આવે અને રજોગુણ તમોગુણમાં પાપ થાય.
પણ ભગવાન તો આને નિષ્પાપ જ કહે છે, પુણ્યશાળી પણ નથી કહેતા. નિષ્પાપ, પાપ પુણ્યથી ઉપર ગુણાતીત અવસ્થામાં અર્જુન સ્થિત છે. એટલે ભગવાન કહે છે કે આ જ્ઞાન કોણ સમજી શકે? જે નિષ્પાપ હોય તે, જેની ચેતના વિકર્મોથી ભરેલી હોય, સકામ કર્મોથી ભરેલી હોય, એને ભગવદ ગીતા સમજાતી નથી. ભગવદ ગીતા સમજાતી નથી. બરાબર. સકામ કર્મો, વિકર્મો, પાપ કર્મો. તો ભગવાન કહે છે કે સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી નિર્મલ છે, શુદ્ધ છે, પ્રકાશ આપનારો છે. પ્રકાશ આપનારો એટલે શું? પ્રકાશ એટલે જ્ઞાન આપનારો છે. બરાબર. અને પાપ કર્મોથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય ને, પ્રોબ્લેમ તો અહીંયા છે, સુખ સંગે ન, જ્ઞાન સંગે ન. બરાબર. પણ એટલીસ્ટ કોઈ સત્વગુણમાં આવે અને પછી સત્વગુણમાં આવ્યા પછી ગુરુ મહારાજનો આશ્રય લેવામાં આવે. કારણ કે સત્વગુણી વ્યક્તિ ભગવદ ગીતા જલ્દીથી સમજી શકશે, શીખી શકશે, જીવનમાં ઉતારી શકશે. એને ખબર પડશે તદ્વિધિ પ્રણિપાતેન, તરત ગુરુ મહારાજના શરણે જશે તો એ સત્વગુણમાંથી શુદ્ધ સત્વમાં આવી જશે. પણ એટલી સત્વગુણમાં આવવું પડશે, કારણ કે સત્વગુણ છે એરપોર્ટ છે. સત્વગુણમાંથી ફ્લાઇટ ઉપડે છે વૈકુંઠની. તમોગુણ રજોગુણમાંથી ફ્લાઇટ ઉપડતી નથી. બરાબર. સત્વગુણમાંથી શુદ્ધ સત્વની ફ્લાઇટ ઉપડે, ત્યાંથી વૈકુંઠ જઈ શકાય છે. પણ સત્વગુણમાં હોય ને એ વ્યક્તિ જ્ઞાની હોય, એ વ્યક્તિ પાપ કરતો ન હોય. હવે આવા કોઈ વ્યક્તિ જ્ઞાની હોય, આની અંદર કોણ આવે સત્વગુણની અંદર? તો સત્વગુણ એક તો બ્રાહ્મણને રિપ્રેઝન્ટ કરે છે. બ્રાહ્મણના ગુણો 18 અધ્યાયમાં આપ્યા છે ને, સમોદમ તપ શૌચમ શાંતિરાર્જમ એવચ જ્ઞાન વિજ્ઞાનમ આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવજા. એ જે ગુણો છે કેવા છે? સત્વગુણી વ્યક્તિના ગુણો છે. તો આની અંદર સાયન્ટિસ્ટ આવે, વિદ્વાનો આવે, તત્વચિંતકો આવે, મોટા મોટા સાહિત્યકારો આવે. સત્વગુણમાં હોય, જ્ઞાન હોય. હવે આ જ્ઞાન હોય ને એના કારણે એને એક ગર્વ આવે, ઘમંડ આવે. એટલે જ્ઞાનથી બંધાઈ ગયા એ ઘમંડ આવે. અને બીજું, આ જ્ઞાન, આ નોલેજના બળે એ ધન અર્જિત કરી શકે છે. કરી શકે ને વૈજ્ઞાનિકો, સાહિત્યકારો. બરાબર. અને એના કારણે એ સુખ ભોગ કરી શકે, સેટિસ્ફેક્શન મળે, એટલે સંતુષ્ટ હોય. મોટા મોટા સાયન્ટિસ્ટો હોય, વૈજ્ઞાનિકો, તત્વચિંતકો પોતે, કારણ કે પૈસા પણ હોય ને જ્ઞાન પણ હોય. બરાબર. પછી તમે એને જઈને કહો કે હરે કૃષ્ણ કરો ને, ભગવદ ગીતાના ક્લાસમાં આવો, તો એ શું કે? જો ભાઈ અમારી લાઈફ એકદમ સરસ ચાલી રહી છે, બધું બરાબર છે. જો 2 દીકરા છે, એક દીકરો જાપાનમાં છે, એક દીકરો અમેરિકામાં છે, એક દીકરી છે એને ઓસ્ટ્રેલિયા પરણાવી છે, ભારતની અંદર 4-5 મકાનો છે, ભાડે દીધા છે, અને અમે 2 માણા ભારતમાં જઈએ અને ખૂબ જ સરસ મજાનું ભાડું આવે છે. રોજ સવારમાં ઉઠીએ છીએ, યોગ કરીએ, પ્રાણાયામ કરીએ છીએ, અને બસ અમે ખૂબ આનંદથી જીવન વ્યતીત કરીએ. ભગવદ ગીતા? ના ના ભાઈ, અમારે એ બધામાં બહુ પડવું નથી. શું કામ? સુખ સંગે ને જ્ઞાન સંગે ને. બરાબર. સુખ સંગે ને જ્ઞાન સંગે ને, આમાં પણ બંધન છે. તો શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં આપે છે કે જીવ છે 3 પ્રકારના છે. એમાં સુખી, સક્રિય અને ત્રીજું છે લાચાર. શું કામ આવું થાય? સાત્વિક હોય ખુશ હોય, સુખી હોય, રજોગુણમાં ખૂબ જ સક્રિય, તમોગુણમાં હોય લાચાર હોય છે. અહીંયા આપણે જે સમજાવ્યું એ જ આપેલું છે. બરાબર. સત્વગુણમાં કેવી રીતના, એના લક્ષણો કેવા છે, એના ઉદાહરણો કયા કયા આપણે આપ્યા, વૈજ્ઞાનિકો, સૈદ્ધાંતિકો, એ બધા. બરાબર. અને કોણ રિપ્રેઝન્ટ કરે છે? તો કે બ્રાહ્મણ. અચ્છા, એની નિયતિ શું છે? સત્વગુણમાં હોય એને વૈકુંઠ પ્રાપ્ત થઈ જશે? શું લાગે છે? તમારો જવાબ શું છે? કોઈ વ્યક્તિ સત્વગુણમાં આવે તો ધામ પ્રાપ્ત થાય? થાય? ના થાય. કારણ કે જો થતું હોય તો ભગવાને આગળ અર્જુનને પહેલા સ્ટેટમેન્ટ આપી દીધું, ત્રૈગુણ્યા વિષયા વેદા નૈસ્ત્રય ગુણ્યો ભવાર્જુન. અર્જુન, વેદોની અંદર 3 ગુણોનું વર્ણન છે. 3 ગુણો અર્જુન વાંચી લે, સમજી લે. 3 ગુણોથી ઉપર ઉઠીને યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર, યજ્ઞ માટે, મારા માટે કર્મ કર. આવી રીતના જ્યારે તું કર્મ કરીશ, કોઈ પણ કર્મના સેન્ટરમાં કૃષ્ણને મૂકવા, એટલે એ કર્મ બને ગુણાતીત અવસ્થામાં. તમે જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, રસોઈ બનાવતા હોય, બાળકોને સ્કૂલે મૂકવાનું હોય, ભણાવવાનું, વોટેવર, કોઈ પણ કર્મના સેન્ટરમાં કૃષ્ણ, એટલે એ કાર્ય ધીમે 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 શુદ્ધ સત્વમાં થતું જાય છે. અને આજ આપણે શીખવાનું છે. બરાબર. તો વૈજ્ઞાનિકો, કવિઓ, સૈદ્ધાંતિકો આ બધા પોતાના જ્ઞાનના કારણે ધન અર્જિત કરે અને ખૂબ સુખી હોય, પણ આમાં બંધન છે. સુખ સંગે ન, એટલા બધા સુખી હોય કે ભગવત પ્રાપ્તિ માટે લોકો વિચારી શકતા નથી. નાનો એવો આપણે બ્રેક લઈએ, પછી 7મા શ્લોકથી આપણે આગળ વધીએ 5 મિનિટનો.
અને કોને કીર્તન લેવાનું છે આજે? હરે કૃષ્ણ. ચેટ બોક્સ ની અંદર હરે લિંક. કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હેતલજી તમારે લેવાનું છે ને? પ્રભુજી. યસ, એટેન્ડન્સ લિંક આવી ગઈ છે તમારા ચેટ બોક્સમાં. એટેન્ડન્સ લિંક ફરજિયાત છે. ઓકે, ચલો માતાજી, ઓવર ટુ યુ. હા પ્રભુજી. ભજે ભૂરી મને શ્રી નંદ નંદન આભય ચરણાર વિંદરી. ભજૌરી મને શ્રી નંદ નંદન આભય ચરણાર વિંદરી. દુર્લભ જન્મ સત્સંગે દુર્લભ માનવ જન્મ સત્સંગે તારા હૈ ભવ સિંધુરી. તારા હૈ ભવ સિંધુરી. ભજઉ રે મને શ્રી નંદ નંદન આભય ચરણાર વિંદરી. વાતવરી સણ એ દિન જામિની જાગીરે. વાતવરી સણ એ દિન જામિની જાગીરે. વિફલ સેવેનો કૃપણ દુર્જન વિફલ સેવેનો કૃપણ દુર્જન ચપલ સુખ લાવ લાગી રે. ચપલ સુખ લાવ લાગી રે. ભજવું રે મને શ્રી નંદ નંદન આભય ચરણાર વિંદરી. એ ધન યૌવન પુત્ર પરિજન ઇથી કિયા છે પર તીતી રે. એ ધન યૌવન પુત્ર પરિજન એથી કિયા છે પર તીતી રે. કમલ દલ જન જીવન ટલ મલ કમલ દલ જન જીવન ટલ મલ ભજહું હરિપદ નીતિ રે. ભજહું હરિપદ નીતિ રે. ભજહું રે મને શ્રી નંદ નંદન આભય ચરણાર વિંદરી. શ્રવણ કીર્તન પાદ સેવન દાસ રે. શ્રવણ કીર્તન સ્મરણ વંદન સેવન પાદ સેવન દાસ રે. પૂજન સખી જન આત્મનિવેદન પૂજન સખી જન આત્મનિવેદન ગોવિંદ દાસ અભિલાષ રે. ગોવિંદ દાસ અભિલાષ રે. ભજવું રે મને શ્રી નંદ નંદન આભય ચરણાર વિંદરી. આભય ચરણાર વિંદરી. આભય ચરણાર વિંદરી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. ખૂબ સરસ ભજન. મન છે નંદ નંદન માં લગાવો.
થેન્ક યુ. ભગવાન એ તો કે છે આખી ભગવદ ગીતામાં, મન મના ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કરો. ઘણા બધાને કીર્તન લેવાની ઈચ્છા હોય છે, જિજ્ઞેશ દરબારજીને ઘણા બધા મેસેજ મોકલતા હોય છે, પણ ખાસ યાદ રાખો કે કીર્તન આપણે એવા જ લેવાના છે કે જે ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા હોય, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, તમારે બીજા કોઈ કીર્તન લેવા હોય તો ખૂબ જ મહત્વની વસ્તુ એ છે કે ઓથેન્ટિક આચાર્ય, 4 વૈષ્ણવ સંપ્રદાયમાંના એક ઓથેન્ટિક આચાર્ય હોવા જોઈએ કે જેની ચેતના એકદમ શુદ્ધ હોય, શુદ્ધ મન દ્વારા ગવાયેલું હોય. આપણે કોઈ પણ કીર્તનકાર કે સિંગરના ગીતો આપણે લેતા નથી, ગમે એટલા સુંદર શબ્દો હોય તો પણ. બરાબર? કારણ કે મહત્વની વસ્તુ છે ચેતના, એની ભાવના. એ ગાતી વખતે એનો જે ભાવ છે ને એ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર? બાકી તો કોઈ પણ જે લખવા વાળા લિરિક્સ લખી નાખે છે એનો મતલબ નથી, આપણે એને પ્રોમોટ બિલકુલ કરતા નથી. ઓકે, તો ખાસ જે લોકો કીર્તન લેવું હોય તો ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયમાં ઢગલાબંધ કીર્તનો છે, શીખી જાઓ. તો સ્લાઇડ વિઝિબલ છે ને પ્રભુ? અવાજ ક્લિયર? બધું બરાબર? આગળ બરાબર છે, બરાબર. યસ. 7મા શ્લોકની અંદર ભગવાન રજોગુણની વાત કરે છે. પેલા આપણે સત્વગુણની વાત થઈ, રજોગુણની વાત. રજો રાગાત્મકમ વિધિ તૃષ્ણામ અસંગ સમુદ્ભવ તન્ની બદનાની કૌંતેય કર્મ સંગે ન દેહી નામ. અહીંયા પણ બંધન છે. રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત આકાંક્ષાઓ. એક દિવસ તો હું દેખાડી દઈશ આ દુનિયાને, મારું લક્ષ્ય મેળવીને રહીશ. 3 વર્ષમાં હું મારી કંપનીનો બોસ બનીને હું દેખાડું. માઉન્ટ એવરેસ્ટ સર કરી જાઓ, બિલ ગેટ્સ કરતા પણ વધારે પૈસા, માર્ક ઝુકરબર્ગ કરતા પણ વધારે ખ્યાતિ. મારી પાસે અત્યારે BMW છે, મારે મર્સિડીઝ લેવી છે, જગુઆર લેવી છે, બેન્ટલી લેવી છે. અમર્યાદિત ઈચ્છાઓ, તૃષ્ણાઓ. એમાં ક્યારેય સંતોષ જ ના થાય. આના કારણે શું થાય? દેહધારી જીવ છે સકામ કર્મથી બંધાઈ જાય છે. મતલબ કોઈ પણ કામ કરશે એમાં પેલું વસ્તુ વિચારશે કે મારો ફાયદો શું. ઇવન તમે એની પાસે દાન લેવા જશો તો પેલો પ્રશ્ન પૂછશે કે ATG માં બાદ તો મળે કે નહીં? ગવર્મેન્ટ સર્ટિફિકેટ ATG માં બાદ તો મળશે ને? કારણ કે એમાંય ફાયદો જોતા હોય. સકામ કર્મ છે એટલે દાન કેમ કરવું ને એ બહુ મહત્વ. એમાંય બંધાઈ જાય. તમે લોકો તો નૃગરાજાની કથા ભણી ગયા લેવલ 1 માં, ના ભણ્યા હોય તો આપણે લેવલ 1 ચાલુ જ છે, કોઈ પણ બેચમાં જોઈન થઈ જાવ. ઓકે, તો કઈ પણ કરશે તો એમાં પોતાનો સ્વાર્થ જોશે. લગ્ન કરશે પણ તો જોશે સસરા પૈસા વાળા છે કે નહીં, છોકરી કેટલીક સુંદર છે, બરાબર, ગરીબ ઘરની તો નથી ને, આ બધું જોશે. રજોગુણ છે, શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે, ખાસ તો અત્યારના જે સ્ત્રી પુરુષના સંબંધોનું જે આકર્ષણ છે રજોગુણ છે. જો એ સ્ત્રી પુરુષના સંબંધોની અંદર સત્વગુણ હોય ને, એ સંબંધ કોઈ દી બ્રેક ના થાય. તમે વિચાર કરો, આજથી 20 વર્ષ પહેલાના, 30 વર્ષ પહેલાના જે સંબંધો હતા આપણા માતા પિતાના, તમે ક્યારે ડિવોર્સ શબ્દ સાંભળ્યો હતો ત્યારે? આજથી 30 વર્ષ, 25 વર્ષ, બરાબર, ગમે એટલી મુશ્કેલીઓ હતી પણ ડિવોર્સ નહોતા થતા. સંબંધોની વચ્ચે એક સત્વગુણ હતું. આજકાલ સંબંધોમાં ભોગની કામના વધારે છે. પેલાના લગ્ન થતા ને, સ્ત્રીનું મોઢું પણ જોવા મળતું નહીં. દાદા અને સામેવાળી વ્યક્તિના દાદા, બે દાદા મળીને ડિસાઈડ થઈ જતું. બરાબર ને લક્ષ્મીકાંતજી? દીકરાને ખબર ના હોય, નક્કી થઈ ગયું બાપુ, બરાબર ને? આજકાલ તો દીકરો ને દીકરી પેલા જાય, જોવે શું? બાહ્ય દેખાવ, સુંદર છે, દેખાય છે, બધું બરાબર છે, આટલું જ જોવામાં આવે છે, બાકી કઈ નહીં. અને જયારે આપણા દાદાઓ જોતા એ બધું જોતા. એની 3-4 પેઢી સુધી આટો મારી લેતા કે આની નામના, આની ખ્યાતિ બધું બરાબર છે ને, કારણ કે બહુ જરૂરી છે. બરાબર. તો એટલા માટે આજકાલ છે સંબંધો ટકતા નથી, કારણ કે સંબંધો રજોગુણથી ચાલી રહ્યા છે, સત્વગુણ નીકળી ગયો. બરાબર. તો ઇન્દ્રિય સુખ સતત ભોગવવા, સુંદર સ્ત્રી, સારા સંતાન, ઘર, મોભો, આ બધું કરવા માટે શું કરવું પડશે? સતત કામ કરવું પડશે, સતત મહેનત કરવી પડશે. એટલે અત્યારે માણસો રજોગુણને સારો ગણી રહ્યા છે ને, ઉલટાનું કે રજોગુણ તો સારો, ભાઈ છોકરો બહુ મહેનતુ છે, ભાઈ દિવસ રાત કામ કરી રહ્યો છે, પણ એ શું કામ કરી રહ્યો છે? એનાથી આત્માનો ઉદ્ધાર શું થશે? સવારથી લઈને રાત સુધી કામ કરે છે, એમાં આત્માની ઉન્નતિ શું? શરીર તો હમણાં છૂટી જશે, આગલી યોની કૂતરાની મળશે, શું કરશો તમે? આ જન્મમાં ભલે ને PhD ની ડિગ્રી લઈને બેઠા હોય, તમે શું કામ આવશે? PhD ની ડિગ્રી કૂતરો બનશો ત્યારે. સાથે સાથે ભગવદ્ ગીતા, ભાગવતમનું શ્રવણ અને ભક્તિ ખૂબ જ જરૂરી છે. બરાબર. એટલે આજકાલ તો સારું ગણવામાં આવે. રજોગુણ અલગ અલગ એના લક્ષણો આપણે જોયા, કઈ રીતના બાંધે છે, સકામ કર્મથી બાંધે છે. અને આજકાલની આધુનિક જે સભ્યતા છે રજોગુણ ઉપર બેઝ છે.
મોટી બિલ્ડિંગો હોય. એક વ્યક્તિ સાથે મારી ચર્ચા થતી હતી કે અમેરિકામાં તો બહુ વિકાસ થયો છે કે આપણો એટલો વિકાસ નથી. મેં કીધું તમારી વિકાસની પરિભાષા શું છે પેલા એમ મને કયો તો ખબર પડે. તમે મોટી મોટી બિલ્ડિંગોને વિકાસની પરિભાષા તરીકે આંકતા હોય, બરાબર, તો એ ખોટું છે. વિકાસ એને ના કહેવાય. વિકાસ બૌદ્ધિક હોવો જોઈએ, બરાબર. વિકાસ આત્મ સાક્ષાત્કારનું જ્ઞાન, એને વિકાસ કહી શકાય, બરાબર. બુદ્ધિવાન કોને કીધા છે ભગવાન, બરાબર. અમથા કઈ આખા દેશ વિદેશમાંથી એ બધી અરબોની સંપત્તિ છોડીને ભારત ભૂમિ ઉપર છેલ્લે આવવું પડે છે. કોઈ પણ વ્યક્તિ આખા વિશ્વમાં જયારે આધ્યાત્મિકતાની શોધ માટે નીકળતો હોય ને, તો ફરતો રખડતો છેલ્લે એને હિન્દુસ્તાનમાં ભારત ભૂમિ ઉપર આવીને ઉભું રહેવું પડતું હોય છે. અને વિકાસ કહેવાય છે, બરાબર. તો આજકાલ તો આને વિકાસ નથી કહેવામાં આવતો. આજકાલ તો મોટી મોટી ગાડી, બંગલા, મર્સિડીઝ, બેન્ટલી હોય એને વિકાસ ગણવામાં આવે છે, જે આપણું દુર્ભાગ્ય છે, બરાબર. અચ્છા, આનું ભાગ્ય કેવું? મુક્તિની કોઈ આશા નથી, રજોગુણીની. છેલ્લે તમોગુણી આવે. એ ભરતપુત્ર એમ જાણી લે કે તમોગુણ તો અજ્ઞાનથી ઉત્પન્ન થાય છે. અજ્ઞાનથી ઉત્પન્ન થયેલું તમોગુણ. તમોગુણ સર્વદેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પરિણામો કેવા છે? ઉન્માદ, બરાબર. ઉન્માદ, આળસ, નિંદ્રા, જે બધ જીવને બાંધે છે. અજ્ઞાન એવું છે કે શું કરવું ને શું ન કરવું ખબર નથી, શું સાંભળવું શું નથી સાંભળવું ખબર નથી. તમે એને કહેશો માયાભાઈ આહિરનો ડાયરો સાંભળવા જાવો છે, તો કે હાલો ધીરુભાઈ સરવૈયા ચાલો, અડધી રાત સુધી બેસશે, ત્યાં પૈસાના ઢગલા કરશે, બરાબર. જે ઓલા, આપણે કોઈનું નામ જોગ નથી કહેતા, પણ તમને બધાને ખબર છે શું માદક દ્રવ્યો બધા પીને કઈ ને કઈ બફાટ કરતા હોય છે. સનાતન ધર્મ વિરુદ્ધના કેટલાય બફાટો કરતા. આજકાલ તો વિડીયો હમણાં બધા વાયરલ થઈ ગયેલા જ બધા. તમે બધા જ જોઈ શકો છો શું બધા બોલી રહ્યા સ્ટેજ ઉપર બેસીને, શું પીને બોલતા હોય ભગવાન જાણે આપણને. એના ઉપર પૈસા લૂંટાવતા હોય. એને તમે એમ કહો ભગવાનના મંદિર માટે દાન કરશો? નહીં કરે. જેમાં એના પોતાની આત્માની ઉન્નતિ છે, જેમાં શાસ્ત્રોનો આદેશ છે, એ નહીં કરે, બરાબર. તમે એને કહેશો ભગવદ ગીતાના ક્લાસમાં 1 કલાક આવશો? એ નહીં આવે. પણ જો ક્રિકેટ મેચ ચાલતો હોય તો કે તો અમે 3 કલાક બેસીએ ભાઈ, ખબર જ નથી શું કરવું શું નથી કરવું. ઉન્માદ લક્ષણ છે. ઉન્માદ એટલે પાગલપણું. ગમે ત્યારે ગુસ્સો આવી જાય. અરે તમે સ્ટેશન ઉપર ગયા હોય કોઈને પૂછો, ભાઈ સાહેબ ટાઈમ શું થયું? શું ટાઈમ થયો? તમારા બાપના નોકર છે અમે? કે ટાઈમ દેખાડવા બેઠા છીએ અમે? ઘડિયાળ તમારા માટે પહેરી છે? એટલો બધો ગુસ્સો. ઘરવાળી પત્ની એમ પૂછે કે જમવાનું કેવું બન્યું હશે? થાળીનો ઘા કરી દે. જમવાનું કેવું બન્યું એટલે તું શું સમજ્યો? તારા વખાણ કરવાના છે મારે રોજે રોજ અહીં બેઠા બેઠા? તમોગુણ. કાર લઈને જતા હોય ને પાછળથી કોઈ સામાન્ય સ્ક્રેચ કરી દે, અંદરથી તરત ગ્લોઝ બોક્સ માંથી ગન લઈને બહાર નીકળે, ધોકો લઈને બહાર નીકળે. ઘોર તમોગુણમાં માણસો આજકાલ જીવી રહ્યા છે, બરાબર. પછી આળસ. કાલ કરી લઈશું, કાલ. આ યુગનું નામ જ કલયુગ છે. કલ કરેંગે એટલે તો કલયુગ છે. આ જે કઈ કયો એ કાલ કરશું, કાલ કરશું. કલયુગ. આળસ છે. આજે આરામ કરી લો ને, કાલ કરીશ, બરાબર. નિંદ્રા ગુણ છે તમોગુણીનું, બરાબર. 6 કલાકની નિંદર પૂરતી છે. પ્રભુપાદ તો 2 કલાક સુતા, પણ આપણે તો એ લેવલે છીએ નહીં. આપણે એવો પ્રયોગ પણ કરવો નહીં, એવી કોપી કરવાની બિલકુલ જરૂર નહીં. મિનિમમ 6 કલાકની સરસ ઊંઘ લેવી અને પૂરતી છે, બરાબર. ડોક્ટરો પણ કહે છે કે 6-7 કલાક ઇનફ, બરાબર. તો પણ આ લોકો 12 કલાક સુતા હોય. અને આના કારણે એ લોકો કામ ના કરી શકે, પોતાની પ્રગતિ ના કરી શકે, એટલે છેલ્લે વ્યસનના રવાડે ચડે, ડ્રગ્સના રવાડે ચડે, દારૂના રવાડે ચડતા હોય છે, બરાબર. તમોગુણમાં અલ્ટિમેટલી છેલ્લે આ જ આવતું હોય છે, બરાબર. અને એટલું અજ્ઞાન હોય છે એને ખબર જ નથી પડતી. યથાર્થ વસ્તુને જોઈ ના શકે. શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં આપે છે કે તમારી સામે, આપણી સામે આપણા દાદા જતા રહ્યા ને, ઘણા બધાના દાદા જતા રહ્યા, ઘણા બધા અહીંયા વડીલ વૈષ્ણવો છે, પિતાજી પણ આપણા જતા રહ્યા. ના જતા રહ્યું તો એક દી બધા જતા રહેવાના છે ને, સનાતન સત્ય છે. આપણે જતા રહેવાના, આપણું બાળક જતું રહેવાનું, આપણી પત્ની જતી, છતાં પણ આપણે ગાંડાની જેમ મહેનત કરીને પૈસા કમાઈએ, ગાંડાની જેમ મહેનત કરીને પૈસા કમાવીએ, મોટો મહેલ જેવું ઘર બનાવીએ, જાણે આમાં સનાતન કાળ સુધી રહેવું હોય. ટોટલ. હું એવું નથી કહેતો કે ના બનાવવું જોઈએ. શરીર આપણે લીધું છે, દેહધારી આપણે જે છીએ, શરીર ટકાવવા માટે જે કરવું પડે એ કરવું જોઈએ, એમાં કઈ ખોટું નથી. પણ સતત એ જ કરવાનું, સતત ચેતના એમાં જ રહેવાની, તો પછી પતન થતા કોઈ બચાવી શકે એમ છે નહીં, બરાબર. શાસ્ત્ર બહુ ક્લિયર છે. આપણા તમોગુણી કેવી રીતના બંધાય છે આપણે જોયું. અજ્ઞાન, એની લાક્ષણિકતાઓ આપણે જોઈ, બરાબર. એના લક્ષણો, પ્રગટ લક્ષણો કયા કયા છે. અને અલ્ટિમેટલી હવે સતોગુણ રજોગુણની મુક્તિની કોઈ ઠેકાણા નથી. તમોગુણીની મુક્તિનો તમે ભૂલી જ જાઓ,
તમો ગુણી તો ક્યાં જવાના છે, નરકની યાતનાઓ ભોગવશે ભગવાન આગળ કહેશે. બરાબર. તો હવે આપણે જોયું સતોગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેય બંધન છે. સતોગુણ છે એ સોનાની સાંકળ જે સુખ અને જ્ઞાનથી બંધાય, રજોગુણ છે ચાંદીની સાંકળ જે સકામ કર્મોથી બંધાય, કારણ કે સમાજમાં નામના ફેમ મેળવવા માટે દાન કરશે, પુણ્ય કરશે, હોસ્પિટલો બંધાવશે, અન્ન ક્ષેત્રમાં દાન કરશે, સકામ કર્મ જ કહેવાય એને. પાપ અને પુણ્ય બે નથી કરવાનું. અચ્છા, તો બાકી શું રહ્યું? બાકી રહ્યું ને એનું નામ અકર્મ, જે આપણે લેવલ 1 માં પણ ત્રીજા અધ્યાયમાં ભણીએ છીએ કે અકર્મ કરવાનું છે, પાપ પણ નહીં અને પુણ્ય પણ નહીં. પાપ કર્યું તો ફસાઈ ગયા, ને પુણ્ય કર્યું ને તો વાયા મીડિયા ફસાઈ ગયા છે. બરાબર. અને તમો ગુણ છે લોખંડની સાંકળ છે, ત્રણેય સાંકળ છે. હવે તમે જેલમાં પૂરીને કોઈ કેદીને સોનાની સાંકળથી બાંધો તો કઈ વખાણ ના કરે, આહા આમાં મજા આવે સોનાની સાંકળ હોય તો. અને લોખંડની, બે એક જ વસ્તુ છે, બેયમાં બંધન છે, બેયમાં અલ્ટિમેટલી નરકની યાતનાઓ ભોગવવાની છે. બરાબર. તો આ ત્રણેય વ્યક્તિઓ પરમાત્માની વાત સાંભળતા નથી. ભગવાન અંદર બેઠા છે, ગાઈડ કરે છે. સતોગુણી વ્યક્તિને કે ને ભગવાન બોલે, ઓ ભાઈ સાહેબ, ઓ સતોગુણમાં કાર્ય કરે છો, થોડું કૃષ્ણ ભાવના અમૃતમાં કાર્ય કરે. ના ભાઈ, જો અમે બહુ સુખી છીએ ભગવાન, એ બધું રહેવા દો ને, અમે આનંદ કરીએ છીએ, છોકરાને બધું સેટલ છે. બધું સાંભળે નહીં, કારણ કે સુખ અને જ્ઞાનથી, જ્ઞાનનો ગર્વ મદ સવાર છે. રજોગુણીને કહેતો પરમાત્મા બોલે, એક્સક્યુઝ મી ભઈલા, આ કામ રજોગુણમાં છે, આ ના કરવું જોઈએ. પણ ભાઈની ઈચ્છા જેટલી છે ને, અવાજ સંભળાતો નથી. ક્યારેક મુંબઈ ગયા હોય, જે લોકો અહીંયા મુંબઈ રહે છે બધાને ખબર હશે કે મુંબઈની જે લોકલ ટ્રેન છે લગભગ સવારે 3:50 ની આસપાસ ચાલુ થઈ જાય. બરાબર. માણસો અહીંથી અહીંયા આખો દિવસ એટલો અવાજ ને એટલું કામ હોય ને, કાંઈ સંભળાય નહીં. બાળકોનો અવાજ પણ ના સંભળાય, બાળકોની લાગણી પણ ના સમજાય, પત્નીની લાગણી પણ ના સમજાય. એટલા બધા ડૂબેલા હોય છે સકામ કર્મની અંદર. તો બાળકોનો અવાજ ના સંભળાય. ઘણી વખત મોટા મોટા સિટીમાં બાળક પપ્પાને ઓળખતું જ ના હોય. કાં તો કે બાળક સવારે ઉઠે પપ્પા નીકળી ગયા હોય જોબ કરવા, અને બાળક રાત્રે સુઈ જાય ત્યારે પપ્પા આવે. પછી ક્યારેક પપ્પાને અઠવાડિયાની રજા પડી હોય વર્ષમાં, પપ્પા ઘરે હોય તો બાળક મમ્મી પૂછે, મમ્મી આ ભાઈ કોણ છે, ઘરમાં આટા મારે છે. સકામ કરો. ઈચ્છાઓ એટલી બધી છે કે આપણે બાળકનું ના સાંભળીએ, પરમાત્માનું ક્યાંથી આપણે સાંભળી શકવાના છીએ? પરમાત્મા તો કે છે. અને તમોગુણીને કહેતો, તમોગુણી પરમાત્મા, બરાબર, તમોગુણી વ્યક્તિને પરમાત્મા અંદર બેઠા બેઠા બોલે, ઓ ભાઈ, ઓ આ ખોટું છે. હા, પોતે જ ભાઈ નશામાં છે, ડ્રગ્સ, તમાકુ, વ્યસન, ઘોર નિંદ્રામાં છે. પરમાત્માને સાંભળશે ક્યાંથી? તો ત્રણેય વ્યક્તિઓનું પરમાત્મા સાથે કનેક્શન બનતું નથી. સતોગુણીનું પણ નહીં, રજોગુણીનું પણ નહીં, તમોગુણીનું પરમાત્મા સાથે કનેક્શન બનતું નથી. પરમાત્મા બધાને ગાઈડ કરે છે, ઉપદ્રષ્ટા અનુમંતા છે જ, ને ગાઈડ કરે, પણ આપણે સાંભળી શકતા નથી. પણ જ્યારે સતોગુણમાં આવ્યા પછી તદ્વિધિ પ્રણિપાતે ન થાય, ગુરુનું આશ્રય ગ્રહણ કરીએ, તરત જ પરમાત્માનો અવાજ સંભળાય. તરત જ ખબર પડવા માંડે કે સાલું મંગલા આરતી તો કરવી જોઈએ. ભગવદ્ ગીતામાં કેટલું ક્લીન લખ્યું છે. ભગવાન કે છે સતતમ કીર્તયંતો મામ, એમનું કીર્તન કરવું જોઈએ. મન મના, મારામાં મન લગાડ, ગુરુના શરણે જા, તરત અવાજ સંભળાય. બરાબર. બાકી ત્યાં સુધી અવાજ સંભળાતો નથી. હવે શું આ સતોગુણ, રજોગુણ, તમોગુણ એ બેલેન્સમાં રહે છે? નહીં, સતત કોમ્પિટિશન ચાલે છે. બરાબર. એટલે જ આપણે કોઈ એક વ્યક્તિ હોય, ધારો કે હું જ છું, હું કોઈ માટે સારો હોય છું, પણ એવા કેટલાય માણસો હશે એના માટે હું ખરાબ હોઈ શકું છું. બની શકે ને. કમલ પ્રભુ છે, મારા મિત્ર હોઈ શકે, પણ કોઈક બીજાના એ શત્રુ પણ હોઈ શકે છે. અથવા તો બીજાને એનો નેચર ગમતું ના હોય, એવું બની શકે ને. કારણ કે એટીટ્યુડ આપણો સવારથી લઈને સાંજ સુધી સતત ચેન્જ થાય. આજે અત્યારે આપણે ક્લાસમાં છીએ તો અત્યારે આપણે સતોગુણમાં છીએ. જેવો ક્લાસ પૂરો થઈ જાય ને સુઈ જશું, તમોગુણમાં જઈશું. જેવા કાલ સવારે ઉઠીશું અને કામ માટે, જોબ માટે નીકળી જઈશું ને રજોગુણમાં જતા રહીશું. તો સતત ઉપર નીચે થાય. ક્યારેક સતોગુણ રજોગુણ તમોગુણને હરાવીને મુખ્ય બની જાય, ક્યારેક રજોગુણ બાકીના બેને હરાવીને મુખ્ય બને, ક્યારેક તમોગુણ બાકીના બેને હરાવીને મુખ્ય બને છે. ક્યારેક 80% સતોગુણ, 10% રજોગુણ, 10% તમોગુણ, ક્યારેક ઊંધું થઈ જાય 80% તમોગુણમાં. એક જ માણસમાં અલગ અલગ લક્ષણો, અલગ અલગ વર્તન, વાણી વિલાસ જોવા મળે છે. નું કારણ આ છે. તેથી જ જેને કૃષ્ણ ભાવના અમૃતમાં ઉન્નતિ કરવી હોય, બરાબર, તો એને આ ત્રણેય ગુણોથી પરે થવું જરૂરી છે. એનો અભ્યાસ કરવાથી શક્ય બનશે. જેમ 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 જપ કરતા જશો એમ તમને થશે રિયલાઇઝેશન કે હવે આપણે ધીમે ધીમે ગુણોથી આગળ વધતા જઈએ છીએ. કારણ કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ શિક્ષાષ્ટકમના પહેલા શ્લોકમાં કહ્યું, ચેતો દર્પણમ માર્જનમ.
આ જે ચેતના છે એનું માર્જન કરવાનું છે. એટલે જ ઇસ્કોન નું નામ છે કૃષ્ણ ભાવનામૃત સંઘ. જયારે શીલ પ્રભુપાદે ઇસ્કોન ની શરૂઆત કરી ને તો કેટલાય બધાના સજેશન મંગાવ્યા હતા કે ભાઈ કૃષ્ણ ભાવનામૃત સંઘ છે બરાબર છે કે બીજો કઈ શબ્દ. મોટા ભાગના સજેશન એવા હતા કે તમે ગોડ કોન્શિયસનેસ રાખો. ગોડ કોન્સ તમે કૃષ્ણનું નામ ના રાખો એ કે, કારણ કે કૃષ્ણને તો કોઈ ઓળખતું ના હોય, તમે ગોડ રાખો. તો શીલ પ્રભુપાદ કે નહીં, ગોડ એટલે શું છે? નહીં, ગોડ ની કૃષ્ણ જ રાખે, કારણ કે ભગવાન તો કૃષ્ણ જ છે. ત્યારે એને કૃષ્ણ ભાવનામૃત સંઘના, કારણ કે એકદમ ક્લીન કૃષ્ણ એટલે કૃષ્ણ જ ગોડ રાખો. તો હવે એમાં તો ઈસુ કૃષ્ણ તમે ગોડ માની લો, અલ્લાહને ગોડ માની લો કાલ સવારે આગળ જતા, બરાબર. ગોડ કોન્શિયસનેસ એટલે શું? નહીં, નીટ એન્ડ ક્લીન કૃષ્ણ ભાવનામૃત સંઘ. જો આ ફોરેન ની સંસ્થા હોત ને ઇસ્કોન, તો કૃષ્ણ ભાવનામૃત સંઘ ના રાખ્યું હોત, ગોડ કોન્શિયસનેસ નામ રાખ્યું હોત, બરાબર. આ આપણી વૈદિક સંસ્કૃતિનો 4 સંપ્રદાયમાંનો એક સંપ્રદાય, ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયનો એક ભાગ એટલે ઇસ્કોન છે. ઇસ્કોન એટલે બીજું કઈ નથી, બરાબર. તો સતત અલગ અલગ ગુણોની ઉપર નીચે ચાલે છે. અને હવે જ્યારે શરીરના સર્વ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય ને, ત્યારે સત્વ ગુણ વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય. કોઈ વ્યક્તિ સત્વ ગુણમાં છે કેમ ખબર પડે? એની પોતાની જાતને કેમ ખબર પડે? અને આપણને કેમ ખબર પડે કે વ્યક્તિ સત્વગુણની પ્રેક્ટિસ કરે છે? ત્યારે ભગવાન એમ કહે છે કે શરીરના સર્વ દ્વાર જ્ઞાનથી પ્રકાશિત થાય. સર્વ દ્વાર એટલે શરીરમાં કેટલા દ્વાર છે? 9. 2 આંખ, 2 કાન, 2 નસકોરા, 1 મુખ, 1 જનેન્દ્રિય અને 1 ગુદા મળમાર્ગ. આપણા શરીરમાં 9 દ્વાર છે, બરાબર. આ 9 દ્વાર છે. સત્વગુણ ના જ્ઞાનથી પ્રકાશિત થવું એટલે શું? તો કે 2 આંખથી જોવું શું? તો કે જે શુદ્ધ સત્વમાં હોય એ ભગવાન શ્રી કૃષ્ણના શ્રી વિગ્રહ. કાનથી સાંભળવું શું? તો કે જે સાત્વિક હોય, જે શુદ્ધ સત્વમાં રહેલા ભક્તો દ્વારા બોલાયેલા ગવાયેલા કીર્તનો હોય સાંભળવા. હમણાં કેમ હેતલજીએ સરસ મજાનું કીર્તન ગાયું, ભગવાનના શુદ્ધ ભક્ત દ્વારા ગવાયેલું કીર્તન છે, બરાબર. આનાથી શું થાય? આપણા કાન પવિત્ર થાય. 2 નસકોરાથી શું? ભગવાનને અર્પણ કરેલા તુલસી પત્ર સૂંઘો, ભગવાનને અર્પણ કરેલા ફૂલ સૂંઘો. તમે લોકો મંગલા આરતીમાં ડાયરેક્ટ ગયા હોય ક્યારે લાઈવ મંદિરમાં, તો તમને ખબર હશે, બરાબર, કે જેવી, બરાબર, પેલા તો ભગવાનને ધૂપ, બરાબર, ધૂપ બત્તીથી ભગવાનની આરતી થાય. બીજું, ભગવાનને દીવાથી આરતી થાય, બરાબર, પંચદીપ લઈને આવે, પછી તમે બધા આરતી લો. ત્રીજું, ભગવાનને જળથી આરતી થાય, બરાબર, જળ નાખીને તમારા બધા ઉપર છાંટવામાં આવે. ચોથું, ભગવાનને વસ્ત્રથી આરતી થાય. પાંચમું, ભગવાનને ફૂલથી આરતી થાય. જેવા ફૂલ ભગવાનને અર્પણ કરે, ફૂલ છે શીલ પ્રભુપાદજીને પેલા સુંગાડવામાં આવે, તરત તમારી પાસે તમે બધા સુગો. નરસિંહદેવની આરતી થાય, તમારા બધા પાસે અત્તર લઈને આવે, તમારા હાથ આમ કરો, તરત અહીં અત્તર લગાડી દે, સુંગો. શું થાય આનાથી? શું કહે? આ કઈ વેવલા વેડા છે કે નાટક છે? આની પાછળ આખું મોટું સાયન્સ કામ કરે છે. ચેતનાનું ઉર્ધ્વીકરણ થાય છે. ભગવાને કીધું છે બધી ઇન્દ્રિયો મારામાં લગાડવી, બરાબર. તો 2 નસકોરા ભગવાનની સેવામાં એ રીતના લાગે. મુખ કઈ રીતના ભગવાનની સેવામાં લાગે? ભગવાનનું કીર્તન કરો, ભગવાનનો ખાલી પ્રસાદ ગ્રહણ કરો, જેનાથી શું થાય? ઉપરના, હવે આ બધા રહ્યા ને, 2 આંખ, 2 નાક, 2 નસકોરા, 2 કાન અને મુખ, આ જે 7 છે ને, આને ઇનપુટ ડિવાઇસ કહેવાય. લેપટોપમાં, મોબાઈલમાં ઇનપુટ ડિવાઇસ હોય ને, અહીંથી તમે જે ઇનપુટ આપો ને, નીચેના જે છે છિદ્રો દ્વાર, એ આઉટપુટ ડિવાઇસ છે. ગુદા જનેન્દ્રિય અને આઉટપુટ ડિવાઇસ કે ઉપરથી જો સત્વગુણમાં હશે, નીચે ઓટોમેટિક સત્વગુણમાં આવે. મોઢાથી ભગવાનનો પ્રસાદ ખાધો હશે ને, તો કાંઈ પ્રોબ્લેમ નહીં પડે. જો અડધી રાત્રે પંજાબી ચાઇનીઝ ખાધું હશે ને, તો અમારા જેવા ડોક્ટરો કમાશે. પછી અરસ મસા ભગંદર, આને કહેવાય તમો ગુણમાં જવા. 9 દ્વારો, 9 દ્વાર તમો ગુણમાં જવા, બરાબર. બાકી તો મુખથી બરાબર પ્રસાદ લીધો હશે, કોઈ બીમારી જનરલી ટચ કરતી નથી. આંખથી સત્વગુણમાં રહેલી વસ્તુ જોઈ હશે ને, બ્રહ્મચર્યનું ધારણ થઈ શકશે, જનેન્દ્રિય ઉપરનો કંટ્રોલ થઈ શકશે. ઉપરના દ્વારો સત્વગુણમાં હશે, નીચેના દ્વાર ઓટોમેટિક સત્વગુણમાં આવશે. બાકી આંખથી વ્યભિચારી વસ્તુ જોઈ હશે તો ઓબ્વિયસલી વ્યભિચાર તમે કરશો. એટલે ભગવાન એમ કે છે કે 9 દ્વાર છે એ જ્ઞાનથી પ્રકાશિત થઈ જાય તો સમજવું કે વ્યક્તિ છે સત્વગુણમાં છે. બાકી તો બહારનું ખાવ તો કબજિયાત થાય, પેટ સાફ નો થાય, પાઇલ્સ, ફિશર, ફિસ્ટુલા, બગંદર ને કેટલું થાય, બરાબર. ક્યાંથી? શું કામ? ઉપરથી તમોગુણી આપ્યું, નીચે બધું તમોગુણી થવાનું છે ને.
બરાબર, ખૂબ જરૂર. માણસો એટલા બધા ઘોર તમોગુણમાં છે. મારો તો રોજનો અનુભવ છે, એવરી ડે. મારું તો કામ જ એ છે, અરસ મજા વગંદર આંતરડાની સર્જરી ઓપરેશન હું કરું છું. એવા પેશન્ટ આવે છે કે જે ઓપરેશન કરાવવાની તૈયારીમાં હોય, ઓપરેશન કરવાનું હોય, આપણે એમ કઈ નથી ખાવાનું, વ્યસનો બંધ કરવાના નથી કરી શકતા. ઇવન મેડિસિન લઈ જાય, કેટલા બધા હેરાન હોય, દુખી હોય, પીડા ભોગવતા હોય, બ્લીડિંગ થતું હોય, વ્યસન બંધ નથી કરી શકતા. ઓપરેશન આવે, ઘરની પરિસ્થિતિ સારી ના હોય, 20,000, 25,000, 50,000 નો ખર્ચો કરે, બીજા પાસેથી લોન લઈને ખર્ચા કરતા હોય, ડોક્ટરને પૈસા આપે, છતાં પણ વ્યસનો બંધ કરી શકતા નથી. વિચાર કરો કેટલું તમોગુણ આવી હશે કે નથી છૂટી શકતું. બરાબર, આ છે તમોગુણ, આ છે માયા. બરાબર, આગળ હે ભરત શ્રેષ્ઠ, જયારે રજોગુણમાં વધારો થઈ જાય ને, અત્યંત આસક્તિ થાય રજોગુણમાં. 2 BHK ફ્લેટ હોય તો કે હવે 4 BHK, એક ફાર્મ હાઉસ હોય તો મજા આવી જાય, ધન દોલત, બેન્ટલી, મર્સિડીઝ. અત્યંત આસક્તિ. સકામ કર્મ, સકામ કર્મ, કર્મકાંડ. બરાબર, આ બધું કરવામાં લાગેલા રહેશે, કારણ કે ખ્યાતિ મેળવવી છે ને, નામના યશ પ્રાપ્તિ જોઈએ છે. સકામ ઉગ્ર ઉદ્યમ કરશે, 12 કલાક કામ કરે, 18 કલાક કામ કરે. વર્કોહોલિક આજકાલ તો સારું ગણે છે ને. અનિયંત્રિત ઈચ્છાઓ, હમણાં આપણે વાત થઈ એમ, લિમિટલેસ ઈચ્છાઓ છે. દુનિયા ફરવી છે, ખાવું છે, ભોગવવા, પૈસા, ટૂર કરવી, સુંદરીઓ ભોગવવી, બિલ ગેટ્સ જેટલા પૈસા, પાવર, પોઝિશન, નેવર સેટલ, કોઈ સેટલ થતા નથી. અનિયંત્રિત ઈચ્છાઓને લાલસા, ગ્રીડ, હજી વધારે, હજી વધારે, હજી વધારે. તળિયા વગરનો જગ, ઉપનિષદમાં એક છે ને આપેલું ઉદાહરણ છે કે આ લાલચ અને રજોગુણ એવો છે, તળિયા વગરનો જગ. અત્યારે આખો સમુદ્ર પણ જો પસાર થઈ જાય, વ્યક્તિની ઈચ્છાઓ કોઈ દી સંતોષાતી નથી. ભગવત ભક્તો છે, માત્ર એની ઈચ્છાઓ સંતોષાય છે. જેવા ભગવત ભક્તિમાં આવી જાવ ને, તરત ઈચ્છાઓ સંતોષાઈ જાય છે. ધીમે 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 તમને ઈચ્છા થતી જ નથી. એવું નથી તમે દબાવો છો, તમને ઈચ્છા થતી જ નથી. ધીમે ભગવાનમાં જે પ્રસન્ન રહીએ, એ જ માત્ર ઈચ્છાઓ તમારી રહેતી હોય છે. બરાબર, આગળ 13મા શ્લોકની અંદર ભગવાન કે છે, ગુરુ પુત્ર, જયારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય, અંધકાર, જ્ઞાનનો અંધકાર. આપણે ક્લાસમાં બેઠા હોય, ઘણી વખત એવું થાય, લાઈવ પ્રવચનમાં બેઠા હોય અને ધારો કે બાપુએ પ્રવચન રાખ્યું હોય, આપણે પ્રવચન દેવા ગયા હોય, બાપુને જાણીતા હોય, પરણે આવ્યા હોય બાપુના કારણે, કે બાપુએ કીધું છે નહીં જાય, બાપુને ખોટું લાગશે, આવીને બેઠા હોય, આપણે એમ કહીએ, સમજાય છે ભાઈ સાહેબ, સમજમાં આવે છે, આમ કરે. એક વખત હરે કૃષ્ણ બોલો, બોલો હરે કૃષ્ણ, આમ બેઠા હોય મૂઢની જેમ, બોલો હરે કૃષ્ણ, આપણી સામે જોવે, ખબર જ ના પડે. ભગવાનનું નામ તો લો, એમાં ક્યાં પૈસા દેવાના, ક્યાંય રોકડા લેવાય તમારી પાસે, નામ ના બોલે. અંધકારમાં ડૂબેલા છે. જડતા, બીજો ગુણ કયો છે? જડતા. જડ જેવો, આપણે નથી કહેતા જડતા. વાત કઈક કરે અને કામ કઈક બીજું કરે, અથવા તો તમે કયો તો જળની જેમ સમજે જ નહીં. બરાબર, બુદ્ધિ જ નથી, જળ જેવો આપણે કહીએ ને, જડતા. ઉન્માદ, મેડનેસ. ઉન્માદ એટલે મેડનેસ, ગાંડપણ, ઇન્ટોક્સિકેશન, આલ્કોહોલ, વ્યસન, ડ્રગ્સ ને સતત વ્યભિચાર, સુંદર સ્ત્રી ભોગવવી, સતત. આને ઉન્માદના લક્ષણો કીધા. છેલ્લે મોહ. મોહ એટલે મારું, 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 મારા લોકો, મારી સંપત્તિ, મારા પૈસા, મારું ધન, મારો દેશ, મારું રાજ્ય, મારો સમાજ, મારો ધર્મ. બરાબર, તો આ છે તમોગુણના લક્ષણો. ઓકે, તો હવે આગળ જે આપણે જોઈશું, લક્ષણો આપણે જોયા, અને આવતીકાલે આપણે આ બધા ગુણોની ગતિ જોઈશું. જો આ સતોગુણ, રજોગુણ, તમોગુણ ની આપણને ખ્યાલ હોય તો, અને માત્ર તો જ તમે ને હું આપણા બાળકોને સતોગુણમાં લઈ જવાની કોશિશ કરી શકીશું. આ અધ્યાયનું ખૂબ જ મહત્વ છે. ભૌતિક દ્રષ્ટિએ પણ તમારા અને મારા બાળકને જો સંસ્કારી બનાવવો હોય, તમે એને ગમે એટલું જ્ઞાન આપશો, બરાબર, કે સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, કાળા બજારી ના કરવી જોઈએ, પાપ કર્મ ના કરવા જોઈએ, સમજશે નહીં. એક વખત ભગવદ્ ગીતા એને સમજાવી દો, એક વખત એના ભગવદ્ ગીતાના જીવનમાં ઉતરી જાય, એક વખત ભગવાનનું નામ જપ કરતો જાય થાય, કોઈ પણ સ્ત્રીનું સન્માન કરશે, કોઈ પણ જાતિ ધર્મની સ્ત્રીનું સન્માન કરશે, વિશ્વમાં ગમે ત્યાં જશે. કોઈ પણ નદીઓને અપવિત્ર નહીં કરે. શીખડાવવાની જરૂર નહીં પડે કે વૃંદાવન જાય તો યમુનાજીમાં કચરો ના ફેંકવો જોઈએ. ખબર જ પડી જશે મારું કર્મ કયા ગુણમાં છે. યમુનાજીમાં કચરો ફેંકવું કયા કર્મમાં મારું, બરાબર, કયા ગુણમાં મારું કર્મ. શીખડાવવું નહીં પડે તમારે એને. તમારે એને નહીં શીખડાવવું પડે કે તમાકુ, પાન, માવા ના ખવાય. ભગવદ્ ગીતાનું જ્ઞાન આવનારી પેઢી માટે ખૂબ જરૂરી છે. જોડાયા છો?
બરાબર, અને તમે બધા લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છો. તમારા બધા ઉપર એક બહુ મોટું દાયિત્વ છે, કારણ કે અહીંયા 100 ઉપરની આપણી સ્ટ્રેન્થ છે અને 50 પાર્ટિસિપન્ટ આપણી પાસે એવા છે જે 16 માળા કરતા વધારે માળા કરે છે. તો ભગવાનને ગમે એવું સૌથી પ્રિય જો કોઈ કાર્ય હોય ને તો એ પ્રચાર કાર્ય છે. તમારે બધાએ કરવું જોઈએ. તમારે તમારા લેવલથી કરવું જોઈએ. એવું નથી કે તમે ક્લાસ લેવા માટે આવો. ક્લાસ લેવા માટે આવો તો મોસ્ટ વેલકમ, બેસ્ટ. આપણે ટીચરોની જરૂર છે. જે લોકોની ઈચ્છા હોય કે પ્રભુજી મેં ભગવદ ગીતા વાંચી લીધી છે, લેવલ 1 2 ઘણી વાર એટેન્ડ કર્યું, હવે હું લેવલ 1 ના ક્લાસ લઈ શકું એવું મને લાગે છે, તમે મારો કોન્ટેક્ટ કરો. બરાબર, આ પણ છે. આના સિવાયના તમારી પાસે ઘણા બધા ઓપ્શન છે. તમે તમારું વોટ્સએપ, તમારું ફેસબુક, તમારું ઇન્સ્ટાગ્રામ, તમારું મિત્ર મંડળ, તમારો પરિવાર, સમાજ, બધાને ફોન કરીને ભગવદ ગીતા સમજાવવા માટે પ્રેરણા આપો. તમે નિમિત્ત બનો એને ભગવત પ્રાપ્તિ માટે. ખૂબ જ જરૂરી છે. આ સાથે મારી વાણીને અહીં વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ.